હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ ઉર્મિલા માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ કીર્તન. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, અશ્વિન પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, માનસી માતાજી, તેજલ માતાજી, ઉર્મિલા માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. વ્રજરાને વિનીતા માતાજી, હરે કૃષ્ણ. મુકેશ પ્રભુ, હરે કૃષ્ણ. જિગીષા માતાજી, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે આપ સૌનું. આરતી ભોય માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર યોર સર્વિસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મુક્તિ માતાજી, અલ્પેશ પ્રભુ, અંકિતા માતાજી, ડોક્ટર અર્ચના ચૌહાણ માતાજી, દિન શરણ પ્રભુ, યશોદાનંદ વિલાસિની માતાજી, દીપલ માતાજી એન્ડ હિરલ હર્ષ માતાજી. દંડવત પ્રણામ પ્રભુજી. કલ્પેશ પરમાર પ્રભુ, હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ઓકે. નીતા માતાજી, પારુલ માતાજી, પાયલ માતાજી, સ્વીટી માતાજી, તારાબેન, હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. મિત્ર વિંદા સુમુખી માતાજી, હરે કૃષ્ણ. વેલકમ. હરે જય કૃષ્ણ. શ્રી બા પરમાર માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા એડવાન્સ કોર્સ લેવલ 2, જેમાં આપણે ચર્ચા કરી રહ્યા છે અધ્યાય નંબર 5, વિભાગ નંબર 2. 5મા અધ્યાયનો પહેલો વિભાગ ગઈકાલે આપણે પૂર્ણ કર્યો અને આજે આપણે વિભાગ બીજામાં આગળ વધીશું. અધ્યાયની શરૂઆત કરતા પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના, મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે
गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरे प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधार श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम हरे राम राम हरे हरे। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत कीर्ति कुमार बारिया प्रभु जी हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण। दंडवत प्रणाम। ललित कुमार वेद प्रभु जी, शोभना वोरा माता जी, जयश्री बा परमार माता जी, गायत्री मेवाड़ा माता जी, नैनाबा जाडेजा माता जी, अम्बरीश नाथ कृष्ण प्रभु जी। તમે હરે તમારો કૃષ્ણ માઇક પ્રભુજી. બંધ કરી દેજો। હરે કૃષ્ણ। હિરલ માતાજી હરે કૃષ્ણ। हरे कृष्ण माता प्रभु जी। રતિલાલ પ્રભુજી હરે કૃષ્ણ। हरे प्रभु जी। વેલકમ। યસ પ્રભુ, વેલકમ વેલકમ પ્રભુ। એન્ડ કોઈનું નામ બાકી રહી ગયું જે હમણાં જોડાયા હોય એવા? ખૂબ ખૂબ સ્વાગત છે। યસ કમલ પ્રભુ હરે કૃષ્ણ। પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ। કૃષ્ણ કૃપાલે પ્રભુ હરે કૃષ્ણ દંડવત પ્રણામ પ્રભુજી, વેલકમ। પ્રીતિ માતાજી, પ્રીતિ નાકર માતાજી, શશી માતાજી હરે કૃષ્ણ। પૂર્ણિમા ગૌરાંगी માતાજી હરે કૃષ્ણ દંડવત પ્રણામ। નૈના નડિયાદરા માતાજી, મીમાંસા પાઠક માતાજી, કૃષ્ણ મંજુલા પ્રભુ। માતાજી હરે કૃષ્ણ। કૃષ્ણા દવે માતાજી હરે કૃષ્ણ, વેલકમ। ગીતા પ્રિયા વ્રજરાની માતાજી હરે કૃષ્ણ। દીપેશ્વરી પ્રેમાજી હરે કૃષ્ણ, વેલકમ। હરે કૃષ્ણ। हरे कृष्ण प्रभु जी હરે दंडवत કૃષ્ણ प्रणाम। દંડવત પ્રણામ। નૈના ઠક્કર માતાજી, વેલકમ। ઓકે, તો હવે આપણે આગળ વધીશું। આપણે ગઈકાલે ચર્ચા કરતા હતા પાંચમો અધ્યાય, બરાબર, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ અથવા કર્મ સંન્યાસ યોગની આપણે ચર્ચા કરી રહ્યા છીએ। અને આગળનું કનેક્શન આપણને ખબર છે, બરાબર, કે કેવી રીતના આપણે પાંચમા અધ્યાયમાં પહોંચ્યા છીએ અને કેવી રીતે ભગવાન પાંચમા અધ્યાયનું જ્ઞાન આપે છે। ભગવદ્ ગીતાને સમજવું સિક્વન્સમાં જો સમજો, શ્લોક બાય શ્લોકનું તમે કનેક્શન સમજતા જાઓ, અધ્યાય બાય અધ્યાયનું કનેક્શન સમજતા જાઓ, તો ભગવદ્ ગીતા સરસ એક સ્ટોરીની જેમ આપણને યાદ રહી જાય, બરાબર। એક લાઈક સરસ મજાની ભગવાનની લીલા થતી હોય, બરાબર, એવી રીતના। બાકી ભગવદ્ ગીતાને તત્વજ્ઞાનની દ્રષ્ટિએ વાંચો તો ખૂબ ડિફિકલ્ટ પડે આપણને, બરાબર, ખૂબ અઘરું લાગે, કારણ કે ભગવદ્ ગીતા તત્વજ્ઞાનનો વિષય છે, બરાબર। પણ તો એ રીતના વાંચીએ તો ડિફિકલ્ટ પડે। પણ આપણે ભગવાન જે લીલા કરી રહ્યા છે ને અર્જુન સામે બેસીને શાંતિપૂર્વક એક પછી એક પ્રશ્નના જવાબ પૂછી રહ્યા છે, બરાબર। અર્જુનના જે હાવભાવ થઈ રહ્યા છે, અર્જુનના મનમાં ઉઠતા જે પ્રશ્ન છે ને ભગવાન અર્જુનના પૂછ્યા પહેલા આપેલા પ્રશ્નના જવાબ છે, આ બધું આપણે વિચારવું જોઈએ। ઘણી વખત એવું થશે કે અમુક અધ્યાય છે ડાયરેક્ટ ભગવાનથી ચાલુ થશે, અર્જુનનો કોઈ પ્રશ્ન નહીં હોય, બરાબર। ત્યારે આપણને પ્રશ્ન થવો જોઈએ કે આ કઈ રીતના ભગવાને આ ફિલોસોફી આપવાની ચાલુ કરી છે, બરાબર, આનું કનેક્શન શું? આ રીતના જેમ આપણે ભણતા જઈશું, શીખતા જઈશું ને, તો ભગવદ્ ગીતા આપને ખૂબ સરળ લાગશે। પરેશ શાહ પ્રભુજી દંડવત પ્રણામ પ્રભુ, વેલકમ, સ્વાગત હરે છે કૃષ્ણ આપનું। પ્રભુજી દંડવત પ્રણામ। દંડવત હરે પ્રણામ। બેલા માતાજી હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી। કિરણ પ્રભુ હરે કૃષ્ણ, વેલકમ। हरे कृष्ण प्रभु जी યસ પ્રભુજી દંડવત પ્રણામ, વેલકમ પ્રભુ, વેલકમ। दंडवत તો प्रणाम। દંડવત પ્રણામ પ્રભુ। એટલે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ યોગ। એકચ્યુઅલી અર્જુનના જે પ્રશ્ન હતા અને જવાબ તો બીજા અધ્યાયમાં આવી ગયા, પણ એક પ્રશ્ન અર્જુનનો એવો હતો કે પ્રભુ મારો શું ફાયદો, આમાં કોઈ સુખ નથી, કોઈ આનંદ નથી,
તો ભગવાન એ સકામ કર્મયોગનું જ્ઞાન થોડું ત્રીજા અધ્યાયમાં આપે છે. હતો આ પ્રાપ્ત સ્વર્ગ, આ બધા શ્લોકો ને આધીન બીજા અધ્યાયમાં પણ એ ચર્ચાઓ થાય છે. ને ત્રીજા અધ્યાયમાં પણ એકાબીજા એક્ઝામ્પલ આપી રહ્યા છે ભગવાન, બરાબર. અને એના દ્વારા પણ અર્જુનને સકામ કર્મ નું જ્ઞાન આપે છે. પછી ભગવાન ધીમે ધીમે અર્જુનને થોડા હાયર લેવલના જ્ઞાન તરફ લઈ જઈ રહ્યા છે, જેને નિષ્કામ કર્મયોગ કહેવામાં આવે છે. એટલે પછી જે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આપ્યું ભગવાને અર્જુનને, એટલા માટે કે અર્જુન છે એ સકામ કર્મ છોડીને નિષ્કામ કર્મ તરફ ધીમે ધીમે આગળ વધે, બરાબર. અને એ દિવ્ય જ્ઞાનનો ઉપયોગ કરીને જયારે ત્રીજો અધ્યાય કર્મયોગ ને ફોલો કરવામાં આવે તો એ કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ થાય, બરાબર. એટલે આ રીતના એવું કર્મ કરીએ, બરાબર, કે એ સંન્યાસ ગણાય. એટલે કર્મ સંન્યાસ યોગ. કારણ કે સંન્યાસીઓ જે કઈ કર્મ કરે, આપણે વાત કરી હતી, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરે તો એના કોઈ કર્મનું ફળ નું બંધન એને થતું નથી, બરાબર. તો એવી રીતના આપણે કર્મ કરતા શીખવાનું છે. તો ગઈકાલે આપણે ચર્ચા કરતા હતા નિષ્કામ કર્મ યોગ તરફ અર્જુનને ધીમે ધીમે લઈ જાય છે. શરૂઆતમાં અર્જુન પ્રશ્ન પૂછે છે, પ્રભુ મારું કન્ફ્યુઝન તો ત્યાં ને ત્યાં જ છે, કર્મનો ત્યાગ કરું કે ભક્તિ કર્મ કરું, જ્ઞાન માર્ગ ઉપર ચાલવું છે કે પછી કર્મ વાળા માર્ગ ઉપર ચાલવું છે, નોલેજ કે પછી એક્શન, બરાબર. આ કન્ફ્યુઝન છે કારણ કે આગળ ઘણા બધા એવા શ્લોક આવ્યા કે જેના કારણે અર્જુન કન્ફ્યુઝ થયા. એકચ્યુઅલી અર્જુનનું કન્ફ્યુઝન નથી, આ કન્ફ્યુઝન આપણું છે. અને આપણામાંથી પણ ઘણા બધા લોકો ભગવદ ગીતા વાંચી અને કન્ફ્યુઝનમાં છે. ઘણા બધાને એમ થાય કે ભગવદ ગીતામાં ખાલી કર્મયોગ આપ્યો છે, બરાબર. કેવો કર્મ? તો કે આપણે જે નીતિ મુતાબક કર્મ કરીએ ને બસ આટલું જ છે ભાઈ, બીજું કાંઈ નહીં. મંદિરે જવાની જરૂર નથી, ભક્તિ કરવાની જરૂર નથી, બસ કર્મ કરો ભાઈ, કોઈનું દિલ ના દુભાવો, બસ કર્મ કરો, બરાબર. તો આવી રીતના લોકો કન્ફ્યુઝ થાય છે. ઘણા બધા લોકો ભગવદ ગીતા વાંચીને ખાલી સાંખ્ય યોગ જ એવું માને છે કે આની અંદર ખાલી સાંખ્ય યોગ જ આપ્યો છે, બરાબર. તો એ સાંખ્ય યોગ તરફ આગળ વધે છે, નિરાકાર બ્રહ્મ તરફ આગળ વધતા હોય છે. ઘણા લોકો ભગવદ ગીતા વાંચીને એવું માને કે આની અંદર ખાલી અષ્ટાંગ યોગ જ હાઇલાઇટ કરેલો છે, બરાબર, કે અલ્ટિમેટલી તો ધ્યાન જ કરવાનો છે, બરાબર. નિરાકાર બ્રહ્મ ઉપર ધ્યાન કરો. તો આ રીતના લોકો કન્ફ્યુઝનમાં છે. કારણ કે ભગવાને બધા જ જે જ્ઞાન જે છે, બધી જ ફિલોસોફી છે ભગવદ ગીતામાં કવર કરી છે. સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ, બરાબર. આ બધી ફિલોસોફી કવર કરી છે. કારણ કે ભગવાન એવું ઈચ્છે છે અને ભગવાન આગળ કહે પણ છે 12મા અધ્યાયમાં કે મારો ભક્ત છે એક્સપર્ટ છે, દક્ષ છે, નિપુણ છે. મતલબ કોઈ ભક્તિના માર્ગ ઉપર છે એનો મતલબ એવું નથી કે એને બીજા કોઈ માર્ગની ખબર નથી, એને જ્ઞાન માર્ગની ખબર નથી, એને ધ્યાન માર્ગ વિશે જ્ઞાન નથી, એને અષ્ટાંગ યોગ વિશે જ્ઞાન નથી, બરાબર. આવું નથી. જે ભક્તિ યોગમાં આવે છે એને બધા જ રસ્તા ખબર છે, એને નિરાકાર વાળી ફિલોસોફી પણ ખબર છે, એને નિરાકાર બ્રહ્મ નિર્ગુણ વિશે પણ જ્ઞાન છે, એને પરમાત્મા વિશે પણ જ્ઞાન છે. સાથે સાથે ભગવાનના મૂળ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ વિશે પણ જ્ઞાન છે. અલગ અલગ બધા યોગ થી લઈને શિરમોર, બધા યોગનું જે શિરમોર છે ભક્તિ યોગનું પણ જ્ઞાન છે. ભગવાન એના ભક્ત પાસે આવી આશા રાખે છે કે એને બધી જ ખબર હોય, જેથી એ ડિવિએટેડ ના થાય, ડાયવર્ટેડ ના થાય, બરાબર. ખાલી અહીં ભક્તિ યોગ આપ્યો હોય તો કાલ સવારે કોઈ તમને અષ્ટાંગ યોગનું જ્ઞાન આપવા આવે તો તમને એમ લાગે કે આ સારું છે, કૃષ્ણએ તો કીધું નથી ભગવદ ગીતાની અંદર અષ્ટાંગ યોગ, તો પણ આ સારો લાગે છે કારણ કે બધા યોગીઓ કરે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરે છે. કોઈ હવામાં ઉડી રહ્યા છે, બરાબર. કોઈ 12 વર્ષ અષ્ટાંગ યોગની સાધના કરીને બીજાનું મન વાંચી રહ્યા છે, બરાબર. કોઈ આ રીતના આમ કરે તો રુદ્રાક્ષ કાઢી રહ્યા છે, કોઈ આમ કરે તો કંકુ કાઢી રહ્યા છે, કોઈ ભૌતિક ઈચ્છાઓ પૂરી કરી રહ્યા છે ને આવા સિદ્ધિ. હવે સિદ્ધિ પ્રાપ્ત કરનારા બાબા સમાજની અંદર ઘણા બધા છે, બરાબર, જે આપણી ભૌતિક ઈચ્છાઓ પૂરી કરી શકે છે, મોટી વાત નથી. તો ખાલી જો ભક્તિ યોગ આપ્યો હોય ભગવદ ગીતાની અંદર તો કદાચ આપણને આ બધું જ્ઞાન ન હોય તો આપણે ડિવિએટેડ થઈ જાય, ડાયવર્ટેડ થઈ જાય. તો ભગવાને ભગવદ ગીતામાં બધું જ્ઞાન આપ્યું, પણ બધા જ્ઞાન આપતા આપતા દરેક અધ્યાયમાં ભગવાન એક જ વસ્તુ નિષ્કર્ષ રૂપે કહી રહ્યા છે. શું નિષ્કર્ષ? તો કે ભાઈ ભક્તિ કરવાની છે. હું બધું તમને સમજાવું છું, પણ કરવાની શું છે? ભક્તિ. 5 અધ્યાય આજે પૂરા થશે તો આજના અધ્યાયના અંતે પણ ભગવાન નિષ્કર્ષ આપશે કે ભક્તિ કરવાની. 6 અધ્યાય પૂરા થયા તો 6થા અધ્યાયના અંતે પણ ભગવાન નિષ્કર્ષ આપશે કે ભક્તિ કરવાની. 3જા અધ્યાયની અંદર પણ ભગવાન કહે છે, બરાબર, યજ્ઞ અર્થાત કર્મનો નિયંત્ર, બરાબર. ત્યાં પણ ભગવાન શરણાગતિની વાત છે. 2જા અધ્યાયની શરૂઆત, આ જે ભગવદ ગીતાની ફિલોસોફીની શરૂઆત થઈ તો શરૂઆત જ કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ 2.7 થી શરૂઆત થઈ, શરણાગતિ,
બરાબર, અર્જુનજી, બરાબર. તો એ પણ ભક્તિ કરવા માટે આપણને સમજાવી રહ્યા છે. તો મતલબ શરૂઆત ભક્તિથી થાય છે, અંત પણ ભક્તિથી થાય છે, વચ્ચે પણ ભક્તિની ચર્ચા છે. સાથે સાથે છૂટું છવાયું બીજું જ્ઞાન ભગવાન આપી રહ્યા છે કે જેથી એનો ભક્ત છે ડિવિએટેડ ના થાય. છતાં લોકો ભક્ત બનતા નથી કારણ કે એ શરણાગતિના ભાવ સાથે ભગવાનની ભગવદ ગીતા વાંચતા નથી. ભક્તો અસીમે સખા ચેતી વાળો એટીટ્યુડ લઈ અને ભગવદ ગીતા વાંચતા નથી. તો આવું કન્ફ્યુઝન લોકોને થાય છે. એ કન્ફ્યુઝન અર્જુન બરાબર ભગવાનને પૂછી રહ્યા છે, પ્રભુ શું કરવું જોઈએ? બરાબર. એ બધી ચર્ચા આપણે ગઈકાલે આપણે કરી ચૂક્યા છીએ. ભગવાને કીધું ભાઈ અર્જુન, રસ્તા તો બે બરાબર છે, એમાં કોઈ વાંધો નથી. ભાઈ કોઈ કર્મનો ત્યાગ કરી દે ને કોઈ કામ જ ના કરે, હિમાલયની ગુફામાં જઈને બેસી જાય, ને કોઈ ભક્તિ કર્મ કરે, કોઈ વાંધો નથી. પણ જો તું મને પૂછતો હોય કે મારો ઓપિનિયન શું, તો હું એમ કહીશ કે અર્જુન, બેટર ઓપ્શન તો આ છે, ભક્તિ યુક્ત કર્મ કરવું, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું. તો આપણે ગઈકાલે બે પ્રકારના સંન્યાસીઓ નો તફાવત ભણી ગયા છે. તમારી સામે હું સ્લાઇડ ધીમે ધીમે આગળ વધું છું, જેથી તમને ગઈકાલે શું ભણીએ થોડું યાદ આવી જાય, તો આજનો અધ્યાય આપણે પાછો કનેક્ટ કરી શકાય આજના શ્લોકોને. માયાવાદી સંન્યાસી, વૈષ્ણવ સંન્યાસી, જે ત્યાગ માર્ગ ઉપર ચાલી રહ્યા છે, જે ભક્તિ માર્ગ ઉપર ચાલી રહ્યા છે, જે જ્ઞાન માર્ગ ઉપર ચાલી રહ્યા છે, જે ભક્તિ માર્ગ ઉપર ચાલી રહ્યા છે, એનો તફાવત આપણે ગઈકાલે ભણી ગયા. અને ભગવાને સરસ સંન્યાસીની, નિત્ય સંન્યાસી કોને કહેવાય એની વાત કરી. પછી સાંખ્ય યોગ અને ભક્તિ માર્ગ જે છે એ જુદો જુદો રસ્તો નથી. જુદો જુદો માને તો એ અભણ મતલબ અજ્ઞાની વ્યક્તિ છે. બરાબર. આ આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા છીએ. અને જે કોઈ સંન્યાસ ગ્રહણ કરે પણ ભગવાન પ્રત્યે પ્રેમ નથી તો એનું પતન થાય અને એને દુઃખ પ્રાપ્ત થાય. આની પણ વાત થઈ આપણે. ખાલી ત્યાગ માર્ગ ઉપર જશે પણ ભક્તિ નથી તો ત્યાગ માર્ગ છે કેવો થશે એનો? દુઃખમય, અને એમાંથી એનું પતન થઈ જશે. આની વાત થઈ આપણે. પણ જો કોઈ ભક્તિયુક્ત બરાબર આગળ વધશે તો એને ભગવત ધામ પ્રાપ્ત કરશે અને બધાને પ્રિય થઈ જશે, કારણ કે એની ઇન્દ્રિયો જીતી લેશે અને બધાને પ્રિય થઈ જશે. અને પછી જયારે કૃષ્ણ ભાવના યુક્તમાં એ આવે અને જે કઈ કર્મ કરે, જે કઈ બરાબર 8મો 9મા શ્લોકમાં આપણે જોયું કે સાંભળે, સૂંઘતો હોય, ખાતો હોય, ચાલતો હોય, પણ છતાં કંઈ કરતો નથી. શું કામ? તો કે જે કઈ કર્મ કરે છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરે છે, જેથી એને કોઈ પણ પ્રકારના કર્મોનું બંધન થતું નથી. જેવી રીતના એક કમળપત્ર અને કાદવ, પાણી બરાબર એના ઉપર ચોટતું નથી, લેપાતું નથી, એવી રીતના ભગવાનનો ભક્ત આ સંસારમાં રહે છે છતાં પણ એને કોઈ સુખ અને દુઃખ બરાબર અને સત્વગુણ, રજોગુણ, તમોગુણ એને સ્પર્શ કરી શકતા નથી. કારણ કે આવા જે ભક્તજનો, યોગીજનો છે, માત્ર શરીર, મન, બુદ્ધિનો ઉપયોગ ભગવાન માટે કરતા હોય છે, બરાબર આત્મશુદ્ધિ માટે કરતા હોય છે. અને ત્યારે આ ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. બાકી જે નથી ભક્તિમાં સંલગ્ન થતા એ પોતાના ફળના લોભી થઈને અલ્ટિમેટલી નીચલીઓની પ્રાપ્ત કરે છે. આપણે એ જોયું હતું. અને આ કરનાર જે કરતા 3 પ્રકારના જીવ, પેલો કરતા બરાબર ભૌતિક પ્રકૃતિ બીજા નંબરના કરતા, અને અલ્ટિમેટલી ભગવાન સ્વયં ત્રીજા કરતા. આવી રીતના 3 પ્રકારના કરતાની ગઈકાલે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. બરાબર. જેમાં અલ્ટિમેટ જે કરતા જે છે એ તો કૃષ્ણ છે, કારણ કે બધું જ કૃષ્ણ દ્વારા નિર્માણ થયું છે. કૃષ્ણની ઈચ્છા વગર આ ભૌતિક જગતમાં પાંદડું પણ હલી શકતું નથી. બરાબર. ઘણી વાર પ્રશ્ન એમ થાય તો આ જગતની અંદર જે કઈ દુઃખ આવે, બળાત્કાર થાય, રેપ થાય, આના માટે કૃષ્ણ જવાબદાર હશે? બરાબર. તો કૃષ્ણ એના માટે જવાબદાર નથી. શું કામ? કારણ કે જીવની સ્વતંત્ર ઈચ્છામાં ભગવાન દખલગીરી આપતા નથી. ભગવાન હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે અને ત્યાં એ સાક્ષી પૂરી રહ્યા છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. બરાબર. અનુમતિ આપનાર જે છે અને સાક્ષી પૂરનાર છે. ભગવાન હંમેશા જીવને ગાઈડન્સ આપવાની કોશિશ કરે છે. તમને બધાને પણ અનુભવ થયો હશે, જ્યારે પણ ખરાબ કામ કરીએ તો અંદરથી ગિલ્ટી થાય, અંદરથી એક અવાજ આવે કે સાલું આ કરવું જોઈએ નહીં. બરાબર. પણ છતાં આપણી ઈચ્છા જયારે હાવી થઈ જાય તો એ અવાજ આપણને સંભળાતો નથી, અથવા એ અવાજને આપણે નેગ્લેક્ટ કરી દેતા હોઈએ છીએ. બરાબર. તો ભગવાન ઈચ્છતા નથી બરાબર કે આપણે ખોટા માર્ગ ઉપર જાય. જેમ કે એક દેશના પ્રાઇમ મિનિસ્ટર હોય, પ્રેસિડેન્ટ હોય, તો એ પ્રેસિડેન્ટ એવું ક્યારેય ઈચ્છતા નથી કે એના દેશના વાસીઓ જે છે એ બરાબર જુગાર રમે, વ્યભિચાર કરે, બલાત્કાર કરે અને જેલમાં જાય. બરાબર. પ્રેસિડેન્ટ એવું ઈચ્છતા નથી. પ્રેસિડેન્ટ હંમેશા એવું ઈચ્છે છે કે મારા દેશનો દરેક નાગરિક જે છે એને હું ભારત રત્ન આપું, પદ્મ વિભૂષણ આપું. બરાબર. પ્રેસિડેન્ટ હંમેશા આવું ઈચ્છે છે. બરાબર. છતાં પણ ધારો કે કોઈ વ્યક્તિ છે એવા રસ્તે જાય તો પછી ન્યાયતંત્ર એને સજા આપે છે. તો જીવ એટલે કે આપણે બધા મનુષ્ય, ન્યાયતંત્ર એટલે કે માયાદેવી, અને પ્રેસિડેન્ટ એટલે અલ્ટિમેટલી
પરમાત્મા. આ રીતના તમે ઉદાહરણથી આ વસ્તુને તમે સમજી શકો. તો પ્રેસિડેન્ટ દ્વારા જેલ પણ બનાવવામાં આવી છે અને પ્રેસિડેન્ટ દ્વારા ગાર્ડન પણ બનાવવામાં આવ્યા છે. નક્કી તમારે કરવું છે, તમારે જેલમાં જવું છે કે તમારે મંદિરે જવું છે, ગાર્ડનમાં જવું છે, ડિપેન્ડ ઓન યુ. બરાબર. એમાં કઈ પ્રેસિડેન્ટ ઘરે આવીને તમને કહેવાના નથી. બરાબર. એક ગાઈડલાઈન જારી કરશે ગવર્મેન્ટ, બંધારણ જારી કરશે કે ભાઈ બંધારણના નિયમ મુજબ તમારે આ કરવું ના જોઈએ. બરાબર. અને છતાં જો તમે કરો તો એના માટે તમે પોતે જવાબદાર છો. તમે જેલમાં જશો તો તમે એવું કહી શકો નહીં કે પ્રેસિડેન્ટે જેલ બનાવી છે, બરાબર, એટલે હું આમાં આવ્યો છું. નહીં, ભગવાને બધું બનાવ્યું છે. નક્કી તમારે કરવાનું છે ક્યાં જવું છે. બરાબર. એની ઈચ્છા વગર આ જગતમાં કઈ નથી થતું. જેમ આ ભારત દેશની અંદર પ્રેસિડેન્ટ હોય, બરાબર, પ્રાઇમ મિનિસ્ટર હોય, એની ઈચ્છા વગર આ દેશની અંદર કઈ ના થાય. બધું જ એની ઈચ્છાને આધીન છે. જેલની અંદર જેલર મૂકેલા હોય તો પણ બરાબર એને ઈચ્છાને આધીન છે. ન્યાયતંત્ર બધું બંધારણની અંદર કામ કરે છે. બરાબર. તો બધું એની ઈચ્છાને આધીન છે, એમ ભગવાનની ઈચ્છાને આધીન છે. પણ નક્કી આપણે કરવું કે શું કરવાનું છે. બરાબર. ઓકે. એટલે આત્મા આપણે પ્રારંભિક કરતા છીએ. આપણે પાપ કરી પુણ્ય કરીએ તો ભૌતિક પ્રકૃતિ જે છે બીજા નંબરનો કરતા એ ફેસિલિટી પ્રોવાઈડ કરે. બરાબર. જેમ કે અહીંયા આપણે સારા કામ કરીએ તો આપણને એપ્રિસિએશન કરવામાં આવે, ને ખરાબ કામ કરીએ તો આપણને એ જ ન્યાયતંત્ર દ્વારા જેલમાં સજા આપવામાં આવે છે. બરાબર. અને બરાબર અલ્ટિમેટ જે મંજૂરી આપનાર ભગવાન સ્વયં છે. બરાબર. જેમ કે આ દેશનું બંધારણ, પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટર. ઓકે. એટલે આ વસ્તુ આપણે સમજવાની જરૂર છે. ઓકે. આત્મા પરમાત્માનો તફાવત ગઈકાલે ભણી અને આપણે 16મા શ્લોક સુધી પહોંચ્યા છીએ. વાંચો, કોઈ વાંચો, ચાલો અનુવાદ વાંચો. કમ ઓન ફાસ્ટ. હું વાંચું પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું વાંચું પ્રભુજી. સ્ટાર્ટ કરી દેવાનું માતાજી. હરે કૃષ્ણ બોલીને તરત સ્ટાર્ટ હા, કરી દેવાનું. અનુવાદ. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરી બોલ. તમારે હું વાંચું કહું એટલે તરત હરે કૃષ્ણ બોલીને સ્ટાર્ટ કરી દેવાનું. જે સ્ટાર્ટ કરી દે બાકીના બંધ થઈ જવાનું. સિમ્પલ. બરાબર. આ રીતના આપણે ચાલશું. તો જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારું જે જ્ઞાન છે, અવિદ્યાને નષ્ટ કરનારું જ્ઞાન એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, દિવ્ય જ્ઞાનની વાત થઈ રહી છે. આગળ આપણે જોયું હતું. બરાબર. અલગ અલગ એનોલોજી આપી હતી. બરાબર. કે જ્ઞાનને ફાયર સાથે 3 એનોલોજી આપી હતી. યાદ કરો કઈ કઈ. જ્ઞાનને શેની સાથે સરખાવ્યું હતું આગળ ચોથા અધ્યાયમાં? ધુમાડાથી આચ્છાદિત અગ્નિ, ગર્ભ અને અગ્નિ, અગ્નિ અને બીજું કયું કયું? અરીસો, અગ્નિ, બોટ, અને ભ્રૂણ. નૌકા. ભ્રૂણ નહીં, નૌકા. ગર્ભ નહીં. ધુમાડા પ્રભુજી. શું કહો છો? 3 એનોલોજી છે. 3 નહીં નહીં 3 એનોલોજી. આપણે ઉદાહરણ અરીસો. ધુમાડો નહીં, અરીસો નહીં. એ કામની વાત નૌકા, તમે કરી. શસ્ત્ર ને અગ્નિ. નૌકા, શસ્ત્ર ને અગ્નિ. હા, નૌકા, શસ્ત્ર અને અગ્નિ આ 3 સાથે આગળ દિવ્ય જ્ઞાનને સરખાવવામાં આવ્યું છે. ચોથો અધ્યાય હજી હમણાં તો ભણ્યા છીએ. આ આપણી હાલત છે. 2 દિવસ પહેલા ચોથો અધ્યાય ભણ્યા છે. આપણી હાલત છે. કાંઈ યાદ રહેતું નથી. બરાબર. આપણી હાલત તો એવી છે ને, કદાચ 4-5 દિવસે પાછું એક ને એક લેક્ચર લઈએ ને તો આપણે નવો જ લાગે. બરાબર. આપણી હાલત આવી છે. 4-5 દિવસે 10 દિવસે એક ને એક કથા પાછી રિપીટ કરી દે ને તો આપણે નવી જ લાગે. હા પ્રભુજી પહેલી વાર સાંભળી, પહેલી વાર. યાદ શક્તિ નથી. આપણી સ્મરણ શક્તિ એટલી બધી ડાઉન થઈ ગઈ છે. દિવ્ય જ્ઞાન. બરાબર. કેવું છે તો કે ભાઈ સૂર્ય પ્રકાશ, સનલાઇટ સાથે અહીં કમ્પેરિઝન કરવામાં આવી છે કે જેવી રીતના દિવસે સૂર્ય ઉગે તો અંધકાર જે છે એને દૂર કરવા માટે કઈ સ્પેશિયલ પ્રયત્ન કરવો પડે? તમે લોકો કરો છો? સવારે સૂર્ય ઉગે અને તમારા ફળિયામાં, ઘરમાં, ઓસરીમાં અંધકાર હોય તો સ્પેશિયલ બીજો પ્રયત્ન કરવો પડે કે એને સૂર્ય ઉગી ગયો પણ આપણે ફળિયામાં હજી અંધારું છે કે ઝાડુ મારવું પડે તો અંધકાર જતો રહે? આવું કઈ નહીં. સૂર્ય ઉગે એટલે અંધકાર ગાયબ. બરાબર ને? બે એક સાથે કોઈ દિવસ રહી શકતા નથી. અંધકાર અને પ્રકાશ રહી શકતા નથી. એવી રીતના ચૈતન્ય ચરિતામૃતની અંદર બરાબર ગોસ્વામીજી સમજાવે છે કે કૃષ્ણ અને માયા એ બે એક સાથે રહી શકતા નથી. જ્યાં કૃષ્ણ હોય ત્યાં માયા ન હોય, જ્યાં માયા હોય ત્યાં કૃષ્ણ ન હોય. બરાબર. તો આ દિવ્ય જ્ઞાન જે છે બરાબર એ પ્રાપ્ત થઈ જાય
તો સૂર્ય જેવી રીતના ઉદય થાય ને બધું પ્રકાશિત થઈ જાય ને બધા ડાઉટ ક્લિયર થઈ જાય. બાકી જ્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી ને ત્યાં સુધી બધા ડાઉટ છે. અંધકારની અંદર બધા ડાઉટ હોય, બરાબર. અંધકારમાં ડાઉટ હોય. કેવી રીતના? અંધારું છે, ઘણી વખત તમે જુઓ, તમને ખ્યાલ હશે, અંધારામાં તમે જુઓ તો દૂર ટ્રક ઉભો હોય, ટ્રક એ પણ કાળો લાગે, સાયકલ કાળી, માણસ કાળો, બરાબર, ઝાડવા વૃક્ષો કાળા, બધું કાળું કાળું કાળું, બ્લેક બ્લેક જ લાગે અંધકારની અંદર. બધું એક, બરાબર, બધું બ્લેક બ્લેક, ઓલ ઇઝ વન, અદ્વૈત, બધું એક જ સરખું લાગે. એક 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 એક. આત્મા ને પરમાત્મા એક, બરાબર. પરમાત્મા પ્રકૃતિ એક, એક એક એક. હું પણ એક દિવસ ભગવાન બની જઈશ. આત્મા ને પરમાત્મા એક જ છે, હું પણ ભગવાન બની જઈશ. અજ્ઞાનના અંધકાર તળે બધું એક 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 લાગે, અદ્વૈત. પણ જેવો પ્રકાશ થાય, સૂર્યપ્રકાશ આવે ત્યારે ખબર પડે, લે આ તો ટ્રક છે ને એનો કલર જુદો છે, આ સાયકલ છે એનો શેપ કલર જુદો છે, આ વૃક્ષ છે એનો શેપ કલર આકાર બધું જુદું છે. જેવો પ્રકાશ થાય તો ખબર પડી જાય, બરાબર. આવી રીતના જેવું જ્ઞાનનો પ્રકાશ આપણા જીવનમાં થાય તો આપણે ખબર પડી જાય જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. ભગવાન ભગવાન છે, જીવ જીવ છે, બરાબર. બાકી જ્યાં સુધી આ અજ્ઞાન છે, બરાબર, ત્યાં સુધી આપણે ભગવાન બનવાની કોશિશ કરતા હોય છે, બરાબર. બધું એક. માનવ સેવા કરો ભાઈ, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. દરિદ્ર નારાયણ, ગરીબ નારાયણ, બરાબર. આ બધું છે જ ને સમાજની અંદર. કેમ? તો કે ઓરિજિનલ નારાયણને ઓળખતા જ નથી, બરાબર. એકચ્યુઅલી અનન્યતાની જે વ્યાખ્યા આપી છે કે બધામાં ભગવાન જોવા, પણ એનો મતલબ એ નહીં કે એ બધામાં છે એ જ ભગવાન છે, ઓરિજિનલ ભગવાનની કોઈ આઈડેન્ટિટી જ નથી. નહીં બા આ જ ભગવાન છે, એ ભગવાન છે, હું ભગવાન છું, ને આગળ જતા બધા ભગવાન બની જશો. આને અનન્યતા ના કહેવાય, બરાબર. આપને ખ્યાલ હો, બધાના હૃદયમાં પરમાત્મા જરૂર જોવાના છે. આજે આપણે શ્લોક પણ જોઈશું કે બધાના હૃદયમાં પરમાત્મા જોઈએ, પણ આપણે એ પણ ખબર હોવી જોઈએ કે ભગવાન કોણ છે, બ્રહ્મ શું છે, પરમાત્મા શું છે, જીવ કોણ છે, ખબર હોવી જોઈએ, બરાબર. તો માનવ સેવા એ જ પ્રભુ સેવા હોય તો ભગવદ્ ગીતામાં એક પણ શ્લોક એના રિલેટેડ ભગવાન આપ્યો હોય, આપ્યો છે? આખી ભગવદ્ ગીતાના 700 શ્લોકમાંથી કયા શ્લોકમાં ભગવાન એમ કીધું છે ખાલી માનવ સેવા કરજો, મારી સેવા કરવાની જરૂર નથી? જયારે ભગવાન તો એમ કે છે, મન મના બહુ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. કૃષ્ણો તો એમ કે છે કે મારી ભક્તિ કરો, મારી પૂજા કરો, મને નમસ્કાર કરો, બરાબર. કૃષ્ણ એવું નથી કહેતા કે માનવ સેવા એ જ બરાબર પ્રભુ સેવા છે, માનવની ભક્તિ કરો, માનવની પૂજા કરો, મનુષ્યની સેવા કરો, બસ મારી પાસે આવવાની જરૂર નથી, બરાબર. જયારે કૃષ્ણ તો એમ કે છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. કૃષ્ણ તો એમ કે છે બધું છોડો ને મારા એકના શરણે આવો, બરાબર. છતાં લોકો સમજી શકતા નથી, બરાબર. શું કામ? અજ્ઞાનનો અંધકાર જે છે. એટલે આ અંધકારમાં દીવા જેવું જ્ઞાન, બરાબર, જયારે આ ભગવદ્ ગીતા પ્રગટ થાય તો બધું ક્લિયર થઈ જાય. ત્યાં સુધી ખબર નથી પડતી, બરાબર. હું કૃષ્ણનો દાસ છું, કૃષ્ણ મારા સ્વામી છે, હું આ શરીર નથી, હું તો આત્મા છું. આ જ્ઞાન પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુ પાસેથી મળી શકે, બરાબર. ત્યાં સુધી જે પ્રમાણિક આધ્યાત્મિક ગુરુ નથી, એ ગુરુને પોતાને જ ભગવાન બનવાની કામના હોય એટલે શિષ્યને પણ એવું જ શીખડાવે કે આપણે જ ભગવાન છીએ. ધ્યાન કરશું, રાજયોગ કરશું, આ યોગ કરશું, તે યોગ કરશું, બસ એક દિવસ આપણે જ ભગવાન બની જશું. નિરાકાર નિર્ગુણ આપણે જ ભગવાન છે. ઓરિજિનલ ભગવાનની બીજી કોઈ આઈડેન્ટિટી નથી. ભગવાન નિરાકાર છે. તમારો આકાર છે તો કે હા. તમારા પિતાજીનો, હા એનો આકાર છે, બે આંખ નાક કાન મોઢું. દાદા એનો દાદાનો આકાર છે, એને સરસ બે આંખ ના, એ બરાબર લીલા લહેર કરે, ઘરે બેઠા છે પાઘડી પહેરીને. એના પપ્પા છે ને, ફોટામાં જોયું છે આકાર એનોય છે, જોયું છે. દાદાના દાદા બેઠા છે, હાર પહેર્યો છે, આગળ અમે લખ્યું છે સ્વ, બરાબર. અને મસ્ત મોટી મોટી વાકડી મૂછું છે, માથે સાફો બાંધ્યો છે, એનો આકાર. એના દાદાનો એનો આકાર. 10મી પેઢીએ તમારા કોઈ દાદા પિતાજી હશે તો કે હોય જ ને, કેમ ના હોય? 20મી પેઢીએ તમારા પિતાજી એનો આકાર હશે કે નહીં હોય? હોય જ ને, કેમ ના હોય? અચ્છા, તો 10મી પેઢીએ દાદાનો આકાર હોય, 20મી પેઢીએ દાદાનો આકાર હોય, 30મી પેઢીએ દાદાનો આકાર હોય, તો આ સૃષ્ટિની શરૂઆત થઈને જે દાદા છે એનો આકાર ના હોય? બરાબર. આ કેવી ફિલોસોફી છે, બરાબર. નિરાકારમાંથી આજ સુધી કોઈ વસ્તુ પ્રગટ થઈ હોય તો એવો એક દાખલો આપો. જે લોકો નિરાકારની ફિલોસોફી આપનારા જે કઈ છે, બરાબર, એ પણ જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત કરે છે? નિરાકારનું જ્ઞાન તમને આપ્યું કોને? નિરાકાર આપવા આવ્યું હતું? નહીં. જે તમે જે નિરાકારની વાત કરી રહ્યા છો એ જ્ઞાન એ તમે સાકાર પાસેથી લીધું છે. તમારા ગુરુ નિરાકાર,
તમે ફોટો રાખો છો, બરાબર, જે તમને નિરાકારનું જ્ઞાન આપે, તમે ફોટો તો રાખો છો, હારે પહેરાવો તો એ સાકાર થઈ ગયું, બરાબર. જે ભગવાનના આકારમાં નથી માનતા, જેમ કે મુસ્લિમ સંપ્રદાય પણ ભગવાનના આકારમાં નથી માનતું, ક્રિશ્ચન છે એ પણ ભગવાનના આકારમાં નથી માનતું, તો પછી ચર્ચની અંદર જીસસ ક્રાઇસ્ટનું પૂતળું શું કામ રાખવામાં આવે? એ સાકાર છે, બરાબર. તો પછી ક્રોસ શું કામ પહેરવામાં આવે? એ સાકાર છે, બરાબર. જે એમ કે ભગવાન નિરાકાર છે, ઓમ, તો ઓમ એ સાકાર છે, બરાબર. બરાબર. અને એક મત ને પંથ એમ કે છે કે ના ના, કહેવાય કે જ્યોતિના પ્રકાશની ઉપાસના કરો, ભગવાન નિરાકાર, તો પ્રકાશ એ સાકાર છે, પ્રકાશનો પણ એક આકાર છે, એનો એક મર્યાદા છે, પ્રકાશનો પણ એ સાકાર છે. તમે કલ્પના કેવી રીતના કરી શકો નિરાકારની? કેવી રીતના કરે? તમે એમ કહો કે એક નાનું ટમટમિયું રાખીને બધા આપણે એના ઉપર ધ્યાન કરવાનું છે, ઓમ, બરાબર, બ્રહ્મ, જ્યોતિ, પ્રકાશ, પુંજ, પણ એ પોતે સાકાર છે, બરાબર. તમે જેનું ધ્યાન કરો છો એ સાકાર છે. તમે મને કહો તમે કયું નિરાકારનું ચિંતન કરી શકો, તો મને કયો છો? તો કહો શેનું કરી શકો? આ કમ્પ્લીટ અજ્ઞાન છે. જેટલા પણ મત અને પંથ ગુજરાતમાં હોય, ગુજરાતની મારો જેટલી ફિલોસોફી છે, ટોટલ પાખંડી ફિલોસોફી છે. સમજી નથી શકતા કે ભગવદ્ ગીતામાં ભગવાન ક્લિયરલી કહે છે કે મારું પોતાનું એક સ્વરૂપ છે. ભાગવતમની અંદર એ સ્વરૂપની ચર્ચાઓ છે, એ સ્વરૂપની કથા છે, લીલાઓ છે. પણ જો ભાગવતમને માની લઈએ ને, તો એ સ્વરૂપને માનવું પડે. એટલે ભાગવતમને નહીં માનવાનું, ભગવદ્ ગીતાને માનશું, પણ ભાગવતમને અમે નહીં માની. જેટલા પણ, બરાબર, પરિવાર કહો, દાદા કહો, બાપા, કાકા, મામા વાળા જેટલા પણ છે ગુજરાતની અંદર, ગુજરાતની બહાર, ભગવદ્ ગીતા વાંચશે, ભાગવતમ લઈને એની સામે બેસો, આમ ભાગવતમને નથી માનતા. જ્યાં ખરેખર ભગવાનની લીલાઓની ચર્ચા છે, જ્યાં બ્રહ્માજી, શિવજી આદિ દેવો છે એ ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે, એવા સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સારરૂપ ગ્રંથ શ્રીમદ ભાગવતમ, તો કે એ અમે નથી માનતા. માનીએ તો ભગવાનનું સ્વરૂપ સ્વીકાર કરવું પડે. ભગવાનનું સ્વરૂપ સ્વીકાર કરીએ તો સ્વરૂપની સેવા કરવી પડે, બરાબર. સ્વરૂપની સેવા કરવી પડે તો મારે દાસ બનવું પડે. અને બસ મને આ વાંધો છે, હું દાસ નહીં બનું, કારણ કે મારે ભગવાન બનવું છે. પ્રોબ્લેમ આ છે. ખબર બધાયને છે ભગવાનનું સ્વરૂપ છે બધું. જેટલા નિરાકારવાદીઓ હોય, ઇવન માયાવાદીઓ હોય ને, બરાબર, શંકરાચાર્યના ફોલોવર્સ જેટલા છે ને, એ પણ વિગ્રહ પૂજા તો એ કરી રહ્યા છે. તમે જાઓ દ્વારકામાં, બરાબર, એ જે મઠ જે છે શંકરાચાર્યના મઠ જ છે, બરાબર, એ દ્વારકાધીશને અભિષેક તો કરી રહ્યા છે, બરાબર. હમણાં નવરાત્રી આવશે, તેમાં દેવીની પૂજા અર્ચના થશે, બરાબર. તો સ્વરૂપની પૂજા તો એ કરી રહ્યા છે. પણ અંદરૂની ભાવ તો એક જ છે કે આ તો એક માધ્યમ છે. સ્વરૂપની પૂજા કરશું, બસ એક દિવસ બ્રહ્મનો સાક્ષાત્કાર થઈ જશે, કારણ કે અલ્ટિમેટ સત્ય તો નિરાકાર છે. એટલે આ છે ટોટલ અજ્ઞાન છે. ઓકે, એટલે આ પરમાત્મા ઉપર ધ્યાન કરવું, બ્રહ્મ ઉપર ધ્યાન કરવું, બરાબર. અર્જુનને ધીમે ધીમે ભગવાન એ રસ્તા ઉપર લઈ જઈ રહ્યા છે. સકામ કર્મમાંથી અર્જુનને બહાર કાઢી નિષ્કામ કર્મ ઉપર ભગવાન લઈ જાય છે. નિષ્કામ કર્મ જયારે કોઈ વ્યક્તિ કરે તો એની ચેતના શુદ્ધ થાય. ભગવાન કહે છે બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય, બરાબર, સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને મુક્તિ. બુદ્ધિ ક્યાં લગાડવાની છે? બુદ્ધિને ક્યાં લગાડવાની? ક્રિકેટમાં, શેર બજારમાં, વિડીયો ગેમમાં? ભગવાનમાં લગાડવાની છે. શાસ્ત્ર વાંચો, ચિંતન કરો, સમજવાની કોશિશ કરો, ક્લાસ એટેન્ડ કરો, ક્વિઝ સોલ્વ કરો, ભગવાનનું લીલા શ્રવણ કરો, બુદ્ધિને ભગવાનમાં લગાડો, ભગવાનમાં મન લગાડો. મન કેવી રીતના લાગે? જપ કરીને. ભગવાનની લીલાઓ વાંચો તો એનું ચિંતન થાય, ચિંતન કરીને, બરાબર, ચિંતન કરો લીલાઓ. ભગવાનની લીલાઓ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, ક્યારેક વાંચો સમય મળે તો, બરાબર. તો બુદ્ધિ, મન, પછી શ્રદ્ધા. શ્રદ્ધા ક્યાં લગાડવાની છે? ભગવાનમાં. ભગવાનને ભોગ લગાડીએ, મંદિર માર્જન કરીએ, બરાબર, ભગવાનની ભક્તિ કરીએ, શ્રદ્ધા. અને અલ્ટિમેટ આશ્રય. માની લઈએ કે ઘરના મુખિયા કૃષ્ણ છે. આશ્રય ભગવાનને માનવું એટલે શું? કે માની લઈએ કે અમારા ઘરના મુખિયા કોણ છે? કૃષ્ણ છે. તો ઘરમાં જે કઈ વસ્તુ આવશે કોના માટે આવશે? કૃષ્ણ માટે આવશે. ઘરમાં જે કઈ ડિસિઝન લેવામાં આવશે કોને આધીન ડિસિઝન લેવામાં આવશે? કૃષ્ણને પૂછીને લેવામાં આવશે. એને સેન્ટરમાં રાખીને ડિસિઝન લેવામાં આવશે. અને જયારે આવો ભાવ થશે તો કૃષ્ણ જરૂરથી ગાઈડ પણ કરશે. જેમ ઘરના એક વ્યક્તિ હોય, પિતાજી હોય, તમને ગાઈડ કરતા હોય, એમ કૃષ્ણ પણ તમને ગાઈડ કરશે. ભગવાન એના ભક્તો સાથે રેસિપ્રોકેટ કરે છે. આદાન પ્રદાન, જેને રેસિપ્રોકેટ ગુજરાતીમાં આદાન પ્રદાન, બરાબર. ભગવાન જ્યારે વિગ્રહ સ્વરૂપે પ્રગટ થાય, અર્ચા વિગ્રહ સ્વરૂપે, તો ભગવાન એના ભક્તની સેવા સ્વીકારે છે, સાથે સાથે રેસિપ્રોકેટ કરે છે. હજારો એક્ઝામ્પલ છે એના,
કે ભગવાન રેસિપ્રોકેટ કરી રહ્યા છે. સનાતન ગોસ્વામી વૃંદાવનની અંદર હતા અને એક વેપારીની ઘરે મદન ગોપાલ કરીને ઠાકોરજી હતા મૂર્તિ સ્વરૂપે. બરાબર. એ મદન ગોપાલ એ વેપારીની ઘરે રોજ જમતા ખાતા પીતા બધું રમતા બાળકો. કોઈ અભક્ત વ્યક્તિ આવી જાય તો મૂર્તિ બની જાય. બરાબર. બાકી કોઈ ભક્ત વ્યક્તિ આવે તો ભગવાન એને દર્શન આપે. સનાતન ગોસ્વામી ગયા તો જોયું કે આંગણામાં ભગવાન મદન ગોપાલ, કારણ કે જૂનું નામ મદન ગોપાલ હતું, પછી મદન મોહન પછી થયું. મદન ગોપાલ રમતા હતા. બરાબર. અને મદન ગોપાલ સનાતન ગોસ્વામી સાથે આવ્યા તો એની સાથે પણ રમતા હતા. બરાબર. તો વિગ્રહ સ્વરૂપે ભગવાન છે આપણી સાથે રેસિપ્રોકેશન કરે છે. પણ મન, બુદ્ધિ, શ્રદ્ધા, આશ્રય બધું સ્થિર થાય તો આ વસ્તુ થઈ શકે છે. બરાબર. આપણે આનો જ પ્રયત્નમાં આપણે આગળ છીએ. બરાબર. તો આ જ્ઞાનનો ઉપયોગ જયારે આપણે પરમાત્મા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કરીએ, બરાબર, તો આપણે દરેક કર્મ છે ગુણાતીત કરી શકાય. કેવી રીતના? તો આગળ ભગવાન સમજાવે છે, વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિચેવ સોપાકે ચ પંડિતા સમદર્શિની. સમાન દ્રષ્ટિ થઈ જાય જયારે તમે કૃષ્ણને પ્રેમ કરો. બરાબર. તો તમે આખા જગતને પ્રેમ કરો. જો કૃષ્ણનો ભક્ત છે, ઘણી વખત લોકો કહેતા હોય કે વૈષ્ણવ બની જાય તો એને દયા ન હોય, કરુણા ન હોય. જો દયા ન હોય, કરુણા ન હોય તો ખરેખર વૈષ્ણવ પણ નથી. કારણ કે વૈષ્ણવ તો એને કહીએ જે પીડ પરાઈ જાણે છે. કારણ કે વૈષ્ણવના હૃદયમાં આખા જગતના 84 લાખ યોનિઓ પ્રત્યે કરુણા અને પ્રેમ હોય છે. જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય, દેશ, બરાબર, આ બધાના ભેદ સિવાય વૈષ્ણવને બધા સાથે પ્રેમ હોય. કારણ કે બધાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણના અંશ, આત્મા અને સ્વયં ભગવાન પરમાત્માના એ હંમેશા દર્શન કરતા હોય છે. બરાબર. અને જીવને ભગવત ધામ કેમ લઈ જાવ હંમેશા એનું ચિંતન કરતા હોય છે. તો એને ખરેખર પંડિત કીધો છે. તમે જયારે કૃષ્ણ ભાવના મૃતમાં આવો તો તમને પછી બીજું શીખડાવવાની જરૂર નથી પડતી. બરાબર. લોકો ઘણા બધા નદીઓ સાફ રાખે, વૃક્ષો નથી કાપતા, ગરીબોને ખાવાનું આપે, ઘણું બધું કરી રહ્યા છે, સમાજ સેવાના કામ, દેશ પ્રેમના કામ. બરાબર. પણ હું એમ કહું કે જયારે કોઈ વ્યક્તિને તમે વૈષ્ણવ બનાવી દો ને, તમે કોઈ વ્યક્તિને ભગવદ્ ગીતા શીખડાવી દો ને, તો ભગવદ્ ગીતા છે એ કોમ્બો પેક છે. કોઈ ભગવદ્ ગીતાને વાંચે, સમજે ને વૈષ્ણવ બની જાય તો તમારે એને શીખડાવવાની જરૂર નથી કે દેશ પ્રેમ કરવાનો છે, એ કરશે. એને શીખડાવવાની જરૂર નથી કે સ્ત્રીઓને સન્માન આપવું જોઈએ, માતાજીઓને સન્માન આપવું જોઈએ, એ કરશે. એને શીખડાવવાની જરૂર નથી. બરાબર. એને શીખડાવવાની જરૂર નથી કે વૃક્ષો નથી કાપવાના. બરાબર. એને શીખડાવવાની જરૂર નથી કે નદીઓ સાફ રાખવાની છે, એ કરશે. કારણ કે વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિચેવ સોપાકે ચ પંડિતા સમદર્શિની. કારણ કે એને જે જ્ઞાન છે એના કારણે એ વિનયી બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય, કૂતરો હોય, ચાંડાલ હોય, વૃક્ષ હોય, કોઈ પણ જીવજંતુ હોય, બધાને સમાન દ્રષ્ટિથી જોવે છે. સમાન દ્રષ્ટિથી જોવું એટલે શું? આંધળો થઈ જાય કોઈ ભગવદ્ ગીતા વાંચે એટલે શું? આંધળો થઈ જાય? ખબર ના પડે કે હાથી જાતો હોય તેમ કે ભાઈ કૂતરો જાય છે, અને કૂતરો જાતો હોય તેમ કે બ્રાહ્મણ જાય છે? આવું નહીં. આંધળો નથી થઈ જતો. બરાબર. સમભાવ ખબર પડી જાય છે. શું? બધાને સ્પિરિચ્યુઅલ લેવલ ઉપર એ હંમેશા જોવે છે. વૈષ્ણવ હોય એ હંમેશા બધાને સ્પિરિચ્યુઅલ લેવલ ઉપર જોતા હોય છે. બરાબર ને? બાકી જો તમે ગમે એટલું કરો ને ભાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દુ શીખ ભાઈ ભાઈ, બરાબર, આ વસ્તુ થતી નથી ગમે એટલું કરો તો. કારણ કે ભાઈ ભાઈ તો ત્યારે થાય કે તમારે એ સમજાવવું પડે કે બધાનો બાપ એક છે. બરાબર. પિતાજી એક હોય તો ભાઈ ભાઈ થવાનું ને. તમે એ મેઇન ફિલોસોફી તો આપતા નથી. તમે ગમે એટલો પ્રચાર કરી લો, થતું નથી. હિન્દી ચીની ભાઈ ભાઈ થયું આજ સુધી. હિન્દી ચીની ભાઈ ભાઈ શું કામ આપણે આર્મી મૂકવી પડે આપણી બોર્ડર ઉપર? હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ શું કામ બોર્ડર ઉપર આર્મી મૂકવી પડે? ભાઈ ભાઈ થઈ ગયા હોય તો થાય જ નહીં, શક્ય જ ના બને. શું કામ? તો કે મેઇન ફિલોસોફીનો તમે પ્રચાર નથી કરતા. પ્રચાર કરો તો ઘણા મુસ્લિમો કન્વર્ટ થઈને હિન્દુ બનવા માટે, સનાતન ધર્મમાં આવવા માટે રેડી છે. પણ તમારામાં તો એ શક્તિ છે. મૂળ મુદ્દો એ છે કે તમને તમારા ગ્રંથો ઉપર શ્રદ્ધા નથી. સનાતન ધર્મ વાળા તમે વિચાર કરો, ભગવદ્ ગીતા ઉપર શ્રદ્ધા હોય એવા કેટલા હિન્દુઓ છે? કેટલા છે? ભગવાન કોણ છે ખબર હોય એવા કેટલા હિન્દુ સનાતની છે? બરાબર ને? બધાને પૂછો ભગવાન કોણ, બધાના જુદા જવાબ છે. બધાના જુદા જવાબ છે. આ ભગવાન, આ ભગવાન, આ ભગવાન, આ ભગવાન, આ ભગવાન. શાસ્ત્ર તો બહુ ક્લિયર છે. વેદો, ઉપનિષદો, પુરાણો એકદમ ક્લિયર છે. પણ આપણે આપણા શાસ્ત્રમાં શ્રદ્ધા હોય તો ને, આપણને શ્રદ્ધા નથી. બરાબર. બાકી શ્રીલ પ્રભુપાદજી અમેરિકા ગયા તો એ બધા તો ઈસાઈ હતા, ક્રિશ્ચિયન હતા. બરાબર. 4 નિયમોનું છડે ચોક ઉલ્લંઘન કરતા હતા. આવા લોકોને સનાતની બનાવી દીધા, હિન્દુ બનાવી દીધા. બરાબર. તો ગમે એટલો પ્રચાર કરો, વસુદેવ કુટુંબકમ,
જેન્ડર ઇક્વાલિટી નો તમે પ્રચાર કરો, બરાબર ને, સ્ત્રી સમવડી, બરાબર, પુરુષ સમવડી સ્ત્રી, બરાબર, પુરુષ અને સ્ત્રી બે સમાન હોવા જોઈએ, ગમે એટલો પ્રચાર કરો, નથી થતું. આજે એટલા રેપ થાય છે, આજે એટલું સ્ત્રીઓનું શોષણ થાય છે ઓફિસોમાં, કંપનીમાં, બરાબર ને, થાય છે ને. એ વસ્તુ થતી નથી. શું કામ નથી થતી? કારણ કે તમે સમજાવતા જ નથી કે સ્ત્રી ને પુરુષ છે બે ભગવાનનો અંશ છે. સ્ત્રી પુરુષ જેવું ખરેખર કાંઈ નથી. આ બહારનો કોથળો પહેરેલો છે, બરાબર. બે ભગવાનની દ્રષ્ટિએ બરાબર એકદમ સમાન છે. અહીંયા ખરેખર કોઈ પુરુષ જ નથી, બધા સ્ત્રી છે. ઓલ આર વુમેન, બરાબર. તમે પ્રભુપાદનું લેક્ચર સાંભળો, પ્રભુપાદ વાણીની અંદર નાનું એવું 6 મિનિટનું લેક્ચર છે, સરસ. પ્રભુપાદ એના ઉપર પ્રવચન આપે છે, બરાબર, કે આપણે બધા બરાબર ભગવાન અલ્ટિમેટલી ભોગતા છે, આપણે ભોગતા નથી. આપણે તો એના કે ભોજ્ય છીએ, આપણે એને ભોગવવા માટે છીએ, બરાબર. આપણે ભગવાન આપણને ભોગવવા માટે છે, એ ભોગતા છે, આપણે નથી. આ સમજાવો નહીં તમે ત્યાં સુધી ક્યારે સ્ત્રી પુરુષ સમાનતા આવે નહીં, ક્યારે આ રેપ બલાત્કાર છે એ અટકે નહીં, ક્યારે જે સ્ત્રીઓનું શોષણ છે એ કંપનીમાં, ફેક્ટરીમાં જે કંઈ થાય એ અટકે નહીં, બરાબર. ભગવદ્ ગીતાનું જ્ઞાન બહુ જરૂરી છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિ આ જ્ઞાન પ્રાપ્ત કરે, બરાબર, મન બુદ્ધિ ભગવાનમાં લગાડે, શંકાઓથી એ મુક્ત થઈ જાય, ત્રણે કર્તાનું જ્ઞાન પ્રાપ્ત કરે, બરાબર, એને ખબર પડી જાય કે પરમાત્મા મંજૂરી આપી રહ્યા છે, પરમાત્મા નિષ્પક્ષ છે, આ બધું જ ખબર પડી જાય ને, તો બધું દીવા જેવું બધું પ્રગટ થાય. ત્યારે વ્યક્તિમાં આત્મ સાક્ષાત્કારના લક્ષણો પ્રગટ થાય. અને પછી એ વ્યક્તિમાં આત્મ સાક્ષાત્કારના લક્ષણો કેવા હોય? તો કે એનું મન એકત્વ તથા સમતામાં સ્થિત થઈ જાય. એકત્વ સમત્વમાં સ્થિત છે, મતલબ બધામાં જીવાત્મા તરીકે જોવે છે, બરાબર. કે ભાઈ કોઈ કર્મના કારણે હાથી બન્યું છે, કર્મના કારણે કોઈ ગાય બન્યું છે, કર્મના કારણે કોઈ ઘોડો બન્યું છે, કોઈ ચાંડાળ બન્યું છે. બાકી આત્મા સતચિત આનંદ છે. આત્મામાં કોઈ ભેદ નથી. આત્મા ગાય નથી, હાથી નથી, ઘોડો નથી, મનુષ્ય નથી. આત્મા તો આત્મા છે. અને જીવાત્મા લેવલ સુધી હંમેશા વિચારે છે, બરાબર. અને એ હંમેશા વિચારે કે જીવાત્મા તો ભગવાનનો દાસ છે. ત્યારે એ વ્યક્તિ જયારે શેરીમાં જતો હોય અને ત્યાં કૂતરા પણ હોય તો પણ એને જોઈને એને દયા આવે, અને ત્યાં એ બાજુમાં હરે કૃષ્ણ મહામંત્ર બોલતો હોય તો થોડું જોશથી બોલવાની કોશિશ કરે, બરાબર. કે આના કાનમાં એક વખત ભગવાન રામનું નામ, કૃષ્ણનું નામ પડશે તો આનો ઉદ્ધાર થઈ જાય, જલ્દીથી આ કે કૂતરાની યોનિમાંથી છૂટી અને સારા ભક્ત પરિવારમાં જન્મ લઈને ભગવત ધામ જતો રહે, બરાબર. એકત્વ સમત્વમાં એ સ્થિર થઈ જાય છે, બરાબર. અને બધામાં એકત્વ, બરાબર, એ જોવે છે, બધામાં સમતા જોવે છે, કારણ કે આત્મા સતચિત આનંદ છે. અને આ જયારે કરે છે ત્યારે એ જન્મ મૃત્યુ ના બંધનોને જીતી લે છે, કારણ કે એને ખબર પડી જાય છે કે આત્મા મરતો નથી, શરીર મરે છે, એટલે જન્મ મૃત્યુને જીતી લે છે, બરાબર. અને ત્યારે એ અલ્ટિમેટલી જે બ્રહ્મ, જે પરમ આનંદ જે છે એમાં એ અવસ્થિત થાય છે. ઓકે. તો જે મનુષ્ય મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી, જયારે આત્મ સાક્ષાત્કાર કોઈને થાય, જો આ લક્ષણો છે, કોઈ વ્યક્તિ આપણને એમ લાગે કે આ વ્યક્તિને આત્મ સાક્ષાત્કાર થયો છે, તો કોઈ, બરાબર, બાવા સાધુ સંત એમ કે ભાઈ મને આત્મ સાક્ષાત્કાર થયો છે, રિયલાઇઝ. કેટલાય બધા એવા લોકો છે કે ના ના મેં ભગવાનનો સાક્ષાત્કાર કર્યો છે, મેં આત્માનો સાક્ષાત્કાર કર્યો છે. આવા તમને સમાજમાં કેટલાય મળશે, બરાબર. અમને તો ભગવદ ગીતાનો પ્રચાર કરવા જઈએ ને એટલે ઘણા લોકો મળે. જયારે અમે એમ કહીએ કૃષ્ણ ભગવાન છે, એ લોકો એમ કે તમે તો હજી કહેવાય સગુણ સુધી અટકેલા છો, એ કે સાકાર સુધી. અમારા ગુરુ મહારાજે અમને નિરાકારના દર્શન કરાવી દીધા છે. ત્યારે અમને એમ થાય કે આને નિરાકારના દર્શન કેવી રીતના કહી રહ્યા છે, કારણ કે નિરાકારનો પોતાનો આકાર નથી, તો નિરાકારના દર્શન આને કેવી રીતના કહી રહ્યા છે? અને ભાઈ તે નિરાકારના દર્શન કર્યા છે, મતલબ તે બ્રહ્મ પદ સુધી તો પહોંચ્યો, તો અહીં તું કરે શું બધાની વચ્ચે, બરાબર? તું જોબમાં જા છો, તારી પત્ની, બાળકો, આખો દિવસ તું મહેનત કરીને પૈસા. જે લોકો બ્રહ્મમાં સ્થિત થયા છે એ વ્યક્તિને સમાજની અંદર કોઈ આસક્તિ નથી રહેવાની, પત્ની બાળકો પ્રત્યેની આસક્તિ તરત છૂટી જવાની છે. જીવનનો ધ્યેય, કારણ કે એને ખબર પડી ગઈ કે હું તો કોઈનો પતિ નથી, હું કોઈનો પિતા નથી, કોઈ મારું બાળક નથી, મારો કોઈ સમાજ નથી, મારો સમાજ એક જ છે, ભગવત ધામ જવાનું છે. તો તું કરે શું, બરાબર? તો આવા લોકો કેટલાય આપણને મળશે સમાજની અંદર કે ભાઈ અમારે આત્મ સાક્ષાત્કાર અમે કર્યું છે, આવા મળ્યા છે અમને તો, કે ના અમે અમારા ગુરુ મહારાજે તો અમને નિરાકારના દર્શન કરાવી દીધા છે, અમને આત્મ સાક્ષાત્કાર કરાવી દીધું છે. મેં તો વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો આ લક્ષણો છે આવા લોકોને ઓળખવા માટે કે આત્મ સાક્ષાત્કારી વ્યક્તિ હોય એ મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વિગ્ન ના થાય. આપણી હાલત કેવી છે? પ્રિય વસ્તુ મળે, બરાબર, તો ધારો કે પ્રમોશન મળ્યું તો બરાબર ને, આપણે તરત આનંદમાં આવી જાય, પાર્ટી. અને અણગમતી વસ્તુ મળી તો કે ભાઈ જીવવા જેવું નથી જીવનમાં. ત્યારે ભગવાનના ભક્તો કાંઈ લેવા દેવા નથી. પત્ની ખૂબ સારી છે, ખૂબ સરસ,
ભગવાનની કૃપા છે, બરાબર, ભક્તિમાં સાથ આપે છે. નથી સારી, કઈ વાંધો નહીં, મારા કર્મો કપાઈ રહ્યા છે, પૂર્વજન્મના મારા એવા કર્મ હશે કે આ વખતે એવો પરિવાર, એવા માતા પિતા, એવા પતિ, એવા પત્ની, એવા સાસુ મને મળ્યા છે કે જે મને ભક્તિ નથી કરવા દેતા, મને બાધા પહોંચાડે. કઈ વાંધો નહીં, મારા કર્મ કપાઈ રહ્યા છે. ભગવાન બહુ કૃપાળુ છે, આ જન્મમાં બધા મારા કર્મ કાપી નાખશે અને મને ભગવત ધામ લઈ જશે. બરાબર, આ થિંકિંગ છે. કારણ કે જે કઈ પરિસ્થિતિ ઊભી થઈ છે એના જવાબદાર તમે એ જ છો ને, કે ભગવાન છે. બરાબર, આપણે અત્યાર સુધી ભગવદ્ ગીતા વાંચીને સમજી ગયા છે કે આપણી સામે જે કઈ પરિસ્થિતિ ઊભી છે, તમને નથી ગમતું એવું પાત્ર તમારા જીવનમાં આવીને ઊભું છે, એનું કારણ કોણ છે? સ્વયં તમે, સ્વયં હું, આપણે છીએ એના કારણ. તો જયારે ભગવદ્ ગીતા વાંચીએ, એકત્વ સમત્વ જયારે થાય, આત્મ સાક્ષાત્કાર રિયલાઇઝેશન સુધી જયારે પહોંચીએ, તો પછી આપણે એમાં ઉદ્વિગ્ન નથી થતા. ઠીક છે ભાઈ, પતિ બહુ શંકાશીલ છે, તો કે હા છે, થોડાક શંકાશીલ છે પતિ અમારે, કઈ વાંધો નહીં, મારા કર્મ ભોગવી લઈશું, હમણાં આ સમય જતો રહેશે ને. બરાબર, સવારે ઉઠે એની પેલા હું માળા કરી લઉં, નથી ગમતું એ લોકોને, કઈ વાંધો નહીં, ઉઠે એ પેલા માળા કરી લઈશ, ઉઠે એ પેલા મારા ભગવાનના દર્શન કરી લઈશ. ને બાકી તો આખો દિવસ હું ભગવાનના દર્શન કરું એને ખબર એ શું પડે? અરે દર્શન કરવા માટે ખોટાની જરૂર નથી, કારણ કે સવારમાં દર્શન કરો મંગલામાં, આખો દિવસ કૃષ્ણ યાદ રહે તમને. બરાબર, આ લેવલની ચેતના ડેવલપ થઈ જાય. આખો દિવસ ઘરની વચ્ચે હોય, ભૌતિક લોકોની વચ્ચે હોય તો પણ ખબર ના પડે કે આ ભગવાનના ભક્ત છે, આની ચેતના છે એ લેવલની છે. માસ્ક પહેરવાનો છે, માસ્ક. બરાબર, આવા લોકો આપણા ઘરમાં હોય, આપણે ભક્તિ ના કરવા દે તો શું કરવાનું? વિરોધ કરવાનો નહીં, આપણા કર્મના ફળ છે. બરાબર, જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી સહન કરવાનું. બાકી તો ભગવાને પણ કીધું છે એક લેવલ સુધી સહન કરી શકાય. બરાબર, પછી આપણે ડિસિઝન પણ લેવો પડે અમુક સમયે. ઓકે, તો આ જે સ્થિર બુદ્ધિ પ્રાપ્ત થાય છે, ભગવાન કહે છે ને સ્થિર બુદ્ધિ પ્રાપ્ત થાય, મોહરહિત થઈ જાય છે, ભગવદ વિજ્ઞાનનો જાણકાર છે, પ્રથમથી બ્રહ્મ. બ્રહ્મ એટલે જે દિવ્ય, દિવ્ય જે આનંદની વાત છે. બ્રહ્મ એટલે હવે આપણે એ વસ્તુની ખબર પડી ગઈ છે, બ્રહ્મ એટલે બધી જગ્યાએ નિરાકાર અર્થ થતો નથી. બ્રહ્મ એટલે પ્રકૃતિના 3 ગુણોથી પરે, એ બધું જ બ્રહ્મ કહેવાય છે. બરાબર, તો દિવ્ય આનંદમાં સ્થિર થવું એને પણ બ્રહ્મ કહેવાય છે. બરાબર, તો એ દિવ્ય આનંદમાં અવસ્થિત થાય છે. ક્યારે? તો કે ભગવદ ગીતાનું જ્ઞાન લે છે. એટલે ભગવદ ગીતાનું જ્ઞાન લે તો શું થાય? મોહ રહિત થઈ જાય આ જગતમાં. મોહ રહિત થાય તો શું થાય? સ્થિર બુદ્ધિ થઈ જાય. સ્થિર બુદ્ધિ થાય તો શું થાય? તો કે પ્રિયમાં હર્ષિત ના થાય અને અપ્રિયમાં દુઃખી ના થાય. બરાબર, તો આ બધાનું મૂળ જે છે, સુખી થવું હોય તો ભગવદ ગીતાનું જ્ઞાન, આ આત્મ સાક્ષાત્કારીના લક્ષણો. આગળ હજી કહે છે કે આવો જ જીવન મુક્ત પુરુષ હોય, ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ નથી થતો. ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ થતો નથી. અરે ભાઈ, કેવી રીતના બને આવું? આ તો બહુ અઘરું નથી લાગતું? ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ ના થવું. આપણે બધા તો એના પ્રત્યે જ આક્રોશ થયેલા છીએ ને, સવારથી લઈને રાત સુધી. બરાબર, મને આ ગમવું જોઈએ, આ ગમવું જોઈએ, આ ગમવું જોઈએ. આપણે તો જમવામાં કેટલી બધી ચોઈસ છે. બરાબર, મને આ શાક નો ભાવે, ઓલું શાક ભાવે, આ નો ભાવે, ઓલું ભાવે, કેટલી બધી ચોઈસ છે. આ બધા ઇન્દ્રિય સુખ જ છે ને આપણા. આવા કપડા ગમે, આ ન ગમે, આવા જોઈએ, આમ જોઈએ, તેમ જોઈએ. બરાબર, પણ આત્મ સાક્ષાત્કારી પુરુષ હોય, બરાબર, એ ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ થતો નથી. હર હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરમ બ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. ભગવાનનો જે ભક્ત હોય, અમે લોકો મેંગ્લોર ગયા હતા, નામ નથી લેતો, ભગવાનના એક મહાન ભક્ત માયાપુરથી આવ્યા હતા અને એમનું સાનિધ્ય અમને પ્રાપ્ત થયું અને કહેવાય ને કે એમની પાસેથી ઘણું બધું શીખવા મળ્યું અને એમની ડાયરેક્ટ સેવા કરવા પણ અમને મળી. બરાબર, તો એનું અમે જે જીવન જોતા હતા, સારા ફેમિલીમાંથી આવતા હતા, હાયર એજ્યુકેટેડ, ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલે, બરાબર, હાયર એજ્યુકેટેડ પર્સનાલિટીઝ, પણ તમે જોવો તો એનું જીવન એકદમ સિમ્પલ, એકદમ સિમ્પલ. અમે એને પૂછવા જતા ને કે ભાઈ તમને શું ચાલશે જમવામાં, પ્રસાદમાં અમે શું લઈ આવીએ તમારા માટે? બરાબર, આ તમારું કોઈ સ્પેશિયલ મેનુ છે? ના ના, એ કે તમે જે બનાવતા હોય ને એ મને આપી દેજો. અચ્છા, કેટલા વાગે આપી જાય? કાંઈ નહીં, તમે એ કે જયારે ફ્રી થાવ ત્યારે આપી જાજો. કોઈ રિક્વાયરમેન્ટ નહીં, કોઈ વસ્તુ નહીં. પગમાં ચપ્પલ નથી પહેરતા, કેટલાય વર્ષોથી પગમાં ચપ્પલ નથી. કપડા જોવો તો એકદમ સિમ્પલ. બરાબર, અને સતત ગુરુ મહારાજની સેવામાં લિપ્ત, સતત ગુરુ મહારાજની સેવામાં લિપ્ત. સવારથી લઈને રાત સુધી એક જ વસ્તુ છે, શું? મહારાજની સેવા કરવી, કૃષ્ણની સેવા કઈ રીતના કરવી. સતત એના પ્લાન, સતત એના પ્રોજેક્ટ, એની યોજનાઓ સતત મનમાં ચાલી રહી છે. તો આને કહેવાય સમાધિમાં સ્થિત રહેવું. એને પોતાની અંદર જ આનંદ આવે એટલે બહાર કે આનંદ શોધવાની જરૂર નથી.
બરાબર. એ આપણને એમ ના કે ભાઈ મને આટલી વસ્તુ જોશે, મારે આવો રૂમ જોઈશે, મારે આવી હોટલ જોશે, મારે અહીંયા ઉતારો જોશે. નહીં, ઇન્દ્રિય સુખ પ્રત્યે એનું આકર્ષણ નથી. ઇસ્કોનની અંદર એવા કેટલા બધા ભક્તો છે. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી છે, સૌભાગ્યશાળી છે કે આપણને આવી પરંપરામાં સ્થાન પ્રાપ્ત થયું છે. બરાબર. જો બધી સંસ્થામાં બધી પ્રકારના ભક્તો હોય, બરાબર, હું ફરીથી તમને કહું, બધી પ્રકારની સંસ્થામાં બધી પ્રકારના ભક્તો તમને જોવા મળે, અને કળિયુગનો પ્રભાવ છે બધી જગ્યાએ જોવા મળે. બરાબર. તો એવા ભક્તો પણ જોવા મળે કે જે નિકૃષ્ટ હોય, જે કનિષ્ઠ ભક્તો હોય, જેનું આચરણથી કદાચ તમને દુઃખ પણ થઈ શકે. બરાબર. મને તમને એવું પણ લાગે પ્રભુજી અહીંયા સમજાવતા હતા ઇસ્કોનમાં આવું હોય, પણ આ તો ઇસ્કોનના ભક્ત છે ને આને તો મારી સાથે આવું વર્તન કર્યું. હું ફરીથી કહું કે બધી જગ્યાએ બધી પ્રકારના ભક્તો જોવા મળે, પણ હંમેશા આપણે એક્ઝામ્પલ કોનું સેટ કરવાનું છે? તો કે જે હાઈએસ્ટ હોય, જેને પ્રભુપાદને જેને ફોલો, એનું એક્ઝામ્પલ. કારણ કે જો બીમાર તો બધા છે. એકચ્યુઅલી આ ટેમ્પલ શું છે? આ કૃષ્ણ ભાવનામૃત છે. શું કૃષ્ણ ભાવનામૃત? આ ટ્રીટમેન્ટ છે. આપણા મંદિરો શું છે? મંદિર એ હોસ્પિટલ છે. તો હોસ્પિટલમાં કોણ આવે? બરાબર. તમે મારે હોસ્પિટલે આવો તો મારા હોસ્પિટલે આખો દિવસ કોણ આવે મને મળવા માટે? દર્દી આવે ને, બીમાર લોકો આવે. હવે બીમાર લોકો આવે અને તમે મારી બાજુમાં આવીને બેઠા હોય, બરાબર, તમે એમ કહો લે આખો દી તમારે તો બીમાર જ દર્દી સિવાય વાત નથી તમારે. તો હું તમને શું કહું? એટલે ભાઈ આ હોસ્પિટલ ખોલી છે, દર્દી જ આવે ને, એના માટે તો ખોલી છે. એમ મંદિર જે હોય એમાં આ બધા પ્રકારના લોકો આવશે ને. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, નિંદા, ટીકા કરવા વાળા બધા જ લોકો આવશે ને. કારણ કે આ હોસ્પિટલ છે, શુદ્ધ થવા માટે તો આવે છે. તો તમે એમ કહો કે ના અમે મંદિરે ગયા હતા પણ અમારી સાથે પેલા પ્રભુજીએ વર્તન આવું કર્યું, અમારી સાથે પેલા માતાજીએ વર્તન આવું કર્યું. અરે ભાઈ આ હોસ્પિટલ છે, બરાબર. આમાં બધા શુદ્ધ થવા માટે આવે છે. બધાનું અલગ અલગ, કોઈક એડમિટ છે, બરાબર, કોઈક આઈસીયુ માં હોય એવા ભક્તે તમને મળશે કે જેની ચેતના હજી એકદમ લોઅર લેવલની છે. ભલે હરે કૃષ્ણ મહામંત્ર કરે છે પણ શ્રદ્ધા નથી. થોડું ઘણું સાંભળ્યું છે, તિલક કરવાનું ચાલુ કર્યું તો આપને એમ થાય કે મહાન ભક્ત છે, બરાબર. પણ એ ભક્ત આઈસીયુ માં રહેલો ભક્ત છે, બરાબર. હોય ને હોસ્પિટલમાં અમુક વેન્ટિલેટર ઉપર હોય, અમુક હોસ્પિટલમાં તો એવા ભક્તે તમને મળે મંદિરને વેન્ટિલેટર ઉપર હોય. એની ચેતના એકદમ લોઅર લેવલની હોય. કૃષ્ણમાં પણ એટલી શ્રદ્ધા ના થઈ હોય, બરાબર. આ તો સંતો મહંતોના આશીર્વાદથી થોડું સાંભળીને મંદિરમાં આવવાનું ચાલુ હજી કર્યું હોય. હવે એની સાથે તમે ત્યારે વાત કરો, બિહેવિયર કરો, તો તમારી સાથે ક્યારેક કહેવાય કે વણ જોઈતું તમારી સાથે કહેવાય એનું બિહેવિયર થાય, બરાબર. પણ હોસ્પિટલની અંદર એવા પેશન્ટ પણ હોય જે ઇમ્પ્રુવિંગ હોય, બરાબર. અને હોસ્પિટલમાં એવા પેશન્ટ હોય જેનું ડિસ્ચાર્જ થવાનું હોય ને કે આજે રજા આપવાની. કેમ? તો કે ડોક્ટરે જોયું બધા રિપોર્ટ નોર્મલ, બરાબર, બ્લડ રિપોર્ટ નોર્મલ, યુરિન રિપોર્ટ નોર્મલ. તો આવા ભક્તો તમને ઇસ્કોનમાં મળે, બધું નોર્મલ. ડોક્ટર કોણ છે? પ્રભુપાદ રિપોર્ટ જોયા છે, નોર્મલ. કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, મોહ નથી, મદ નથી, નીકળી ગયું, બરાબર. તો આવા ભક્તો જોવા મળે. તો આપણે આને મળવાનું છે, આ લોકોને મળવાનું છે. તમે હોસ્પિટલમાં જાઓ, કોઈ ટ્રીટમેન્ટ લીધી હોય અને સારું રિઝલ્ટ મળ્યું હોય તો હું તમને એમ કહું ભાઈ તમે એને મળજો, એ તમને કહેશે શું કરવાનું છે. મારી હોસ્પિટલમાં કોઈ પેશન્ટ આવે, ઓપરેશન કરવું હોય તો 2 પેશન્ટ એડમિટ હોય અને જેને ડિસ્ચાર્જ આપવાનું હોય, હું એમ કહું ભાઈ તમે એને મળી લો. હું તમને એમ કહું કે આમ થશે ને કરતા તમે એને મળીને વાત કરો. તો પેશન્ટ વાત કરી લે. તો ઓલો પેશન્ટ કે ના ના ભાઈ બહુ સારું છે, કામ સારું છે, આમ છે તેમ છે, તો ઓલો પેશન્ટ તરત એગ્રી થઈ જાય. તો એમ આપણે આવા જે ભક્તો જે છે કે જે ઓલરેડી ડિસ્ચાર્જ થવાના છે ભગવત ધામ તરફ, બરાબર, કે જેવું સરે છૂટે, બરાબર, આ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ ક્યાં? સીધું ભગવત ધામ. એવા નહીં કે રિફર કેસ હોય, એ નહીં કે થોડીક અહીંયા ટ્રીટમેન્ટ લે, દવા લે, નો લે, બરાબર, પછી ડોક્ટર શું કે ભાઈ રિફર બીજી હોસ્પિટલમાં, હાયર સેન્ટરમાં જવું પડશે. આવા આપણા ભક્તોને મળવાનું નથી. એટલે આ આપણે યાદ રાખવાનું છે, બરાબર. તો આવા ભક્તો આપણને મળશે. પણ ખરેખર જે આત્મ સાક્ષાત્કાર જેને થઈ ગયો છે, બરાબર, આવા ભક્તોના અહીંયા લક્ષણ આપ્યા છે. તો આવા ભક્તોનો સંગ કરવાની કોશિશ કરો. અને જે ભક્તોમાં આવા લક્ષણ નથી, બરાબર, તો એ કદાચ કઈક આવું કે તો ખોટું ના લગાડો, પણ એને સુધારવાની કોશિશ કરો તમે, બરાબર, કે આને કેમ આપણે સુધારી શકાય, આના માટે આપણે શું કરી શકીએ. કાંઈ ના કરી શકે, તમે પ્રાર્થના કરી શકો એના માટે. આ વસ્તુ ધ્યાનમાં રાખવી પડે, બરાબર. તો આવા જે બુદ્ધિશાળી મનુષ્ય હોય એ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત નથી થતા. શું કામ નથી થતા ભાઈ? તો કે એને ખબર છે દુઃખ યૌવને એવતે, બરાબર. કારણ કે આ ઇન્દ્રિય જે સુખ જે છે વિષયોના કારણે જે ઉત્પન્ન થાય એ અલ્ટિમેટલી મને ક્યાં લઈ જશે?
તો કે દુઃખ યોનિવ, મને દુઃખની યોનિઓમાં, નરકની યોનિઓમાં, નીચલી યોનિઓમાં મને લઈ જશે. એટલે ભગવાનના મહાન ભક્તો, આત્મ સાક્ષાત્કાર જેને થયો હોય એ લોકો આ ઇન્દ્રિય સુખ પ્રતિ બહુ આકર્ષિત થતા નથી. સમજદાર વ્યક્તિ જે હોય બરાબર, એ ઇન્દ્રિય તૃપ્તિમાં બહુ પડતો નથી, કારણ કે એને ખબર છે આવા સુખનો આદિ છે, આનો અંત પણ છે, અને આ તુચ્છ છે, આ શોર્ટ ટાઈમ પૂરતું છે, એટલે એમાં બહુ ઇન્ટરેસ્ટ લેતો નથી. બરાબર. એટલે અહીંયા ભગવાન કહે છે આદ્યંતો અંતે કોંતે ન તે સુરમતે. બુદ્ધ જે બુદ્ધિશાળી લોકો છે આમાં પડતા નથી. અલગ અલગ આ ફોટા તમારી સામે આવી રહ્યા છે એ આના એક્ઝામ્પલ છે. જેમ કે આ જીવડા હોય એને લાઇટ ખૂબ ગમે, પ્રકાશ ખૂબ ગમે, અગ્નિ ખૂબ ગમે, તો એ ઉડી ઉડીને, ખાસ તો તમને ચોમાસામાં જોવા મળશે, ચોમાસામાં લાઇટ ચાલુ કરો જીવડા આવે, આજુબાજુ ફરતા જ હોય, બરોબર, પાંખું વાળા જીવડા, એને ખૂબ ગમે લાઇટ. એમ કરતા કરતા બહુ સરસ છે, બહુ સરસ છે, બહુ સરસ એમ કરીને માથે બેસી જાય. બરાબર, માથે બેસી જાય તો બરાબર ત્યાં ડેથ. સવારે તમે જો કેટલા બધા મરેલા પડ્યા હોય, લાઇટ ઉપર કેટલા ચોટેલા પડ્યા હોય. શું કામ ભાઈ આવું થયું? તો કે મજા આવતી હતી. બરાબર, આપણે આ મજાની પાછળ પડ્યા છે. એવી રીતના હાથી હોય, એની કામ વાસના જોરદાર હોય. બરાબર, તો શિકારી છે, મોટો ખાડો કરે અને સામેની બાજુ હાથણીને મૂકે, અને હાથી દોડતો દોડતો હાથણીને મળવા જાય, તરત ખાડામાં પડે, કેટલાય દિવસો સુધી ભૂખ્યો તરસો રાખે અને પછી મરી જાય. એનું ચામડું, એના દાંત બધું કાઢી લેતા હોય. આવી રીતના હરણ, એવી રીતના તમે જુઓ તો ભમરો, અને એવી રીતે માછલી. બરાબર ને, માછલી તમે જો બધા માછીમાર જાય શું કરે? માછીમાર જાય માછલી પકડવા માટે શું કરે? બરાબર ને, ઓલું નાખે અને એમાં કઈક ખાવાનું બટકું એમાં ભરાવેલું હોય ને, બરાબર, માછલી એમ થાય મોફતનો પીઝાનો કટકો મળી ગયો, અપ કરીને ખાવા જાય, ઓલો કાંટો અંદર ફસાઈ જાય, પછી ખેંચી લે, ગયા કામથી. બરાબર, તો આપણે માયાદેવી દ્વારા બરાબર આ નાખવામાં આવે છે વારંવાર, અલગ અલગ પીઝા ને બર્ગર ને, બરાબર, એના સ્વરૂપે, બરાબર, ભોગના વિષયો, અને આપણે એમાં ફસાઈ જઈએ છીએ અને અલગ અલગ યોનિઓમાં ફરીએ છીએ. ઓકે, તો બુદ્ધિશાળી મનુષ્ય આમાં નથી ઇન્ટરેસ્ટ લેતા. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા ભગવાન કહે છે ભાઈ આ વર્તમાન શરીર તમને જે મળ્યું છે આનો તમે ત્યાગ કરો ને, એની પહેલા એક વસ્તુ યાદ રાખો. શું? તો કે ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લો. બહુ અઘરું છે. ઇન્દ્રિયોના આવેગોને સહન કરવાની વાત છે, ઇન્દ્રિયોના આવેગોને પૂર્ણ કરવાની વાત નથી. બરાબર, એક ભારતની અંદર મોટા ફિલોસોફર થઈ ગયા, સોસો નામ, બરાબર, કેટલા બધા એના અનુયાયીઓ છે, અને કેટલાય કહેવાતા સાધુ સંતો એના લેક્ચર સાંભળતા હોય છે, એના પ્રવચનમાં જઈને બેસતા હોય છે. બરાબર, અને કહેવાતા કેટલા સાહિત્યકારો, ગુજરાતમાં એક બહુ મોટું નામ છે સાહિત્યકારનું, નામ નથી લેતો, વળી કોન્ટ્રોવર્સી થઈ જાય. બરાબર, એકદમ લંપટ માણસ છે. મને એ વસ્તુની ખબર નથી પડતી કે લોકો આવા લોકોને કેમ ફોલો કરતા હશે, આવાના પુસ્તકો કેમ વાંચતા હશે. એકદમ લંપટ સ્ત્રીકામી માણસ છે વ્યક્તિ. બરાબર, કારણ કે ઓશોનો ફોલોવર્સ હોય તેમાં પછી બીજું કઈ કહેવાની જરૂર નથી મારે તમને. બરાબર, કારણ કે એની ફિલોસોફીમાં એવું છે કે ઇન્દ્રિય તૃપ્તિ જે છે પૂરી કરો, ઈચ્છાઓને દબાવવાની જરૂર નથી, જે કઈ ઈચ્છા થાય એ પૂરી કરી લો. એક દિવસ એ ઇન્દ્રિય છે શાંત થઈ જશે, સંતોષ થઈ જશે. ભાઈ ભગવદ ગીતામાં ભગવાન હંમેશા એમ કે છે કે, અને ઉપનિષદની અંદર પણ એક્ઝામ્પલ આપ્યું છે કે તૃષ્ણા છે ક્યારે શાંત નથી થતી, ઈચ્છા ક્યારે શાંત નથી થતી. બરાબર, અને એને એક્ઝામ્પલ થી સમજાવ્યું છે, તળિયા વગરના લોટો, તળિયા વગરના જગ સાથે, કે તળિયા વગરના લોટામાં આખો સમુદ્ર કદાચ નાખી દો ને તો એ લોટો ના ભરાય. બરાબર, એવી રીતના ઈચ્છાઓ ક્યારે શાંત નથી થતી, થઈ જાય છે. લોકો તમે જોવો છો ને, એ તો આપણામાં હિન્દુ સનાતન ધર્મમાં એક લગ્નની પ્રથા છે, બીજામાં તો છે છૂટ, તો એ લોકોની ઇન્દ્રિય તૃપ્તિ થઈ ગઈ? એક લગ્ન કરી નથી થતી. બરાબર, એક લગ્ન કરે, 5 વર્ષ થાય એને છોડે, બીજી યારે લગ્ન કરે, 5 વર્ષ થાય એને છોડે, ત્રીજી યારે લગ્ન કરે, 1 બાળક, 2 બાળક, 10 બાળક, 15 બાળકો છે ને. અરે 60 વર્ષે લોકો લગ્ન કરી રહ્યા છે, 70 વર્ષે, 75 વર્ષે લગ્ન કરી. જે સંન્યાસ આશ્રમ એને પૂરો થવાની અણી હોય છે, વાનપ્રસ્થ પૂરું થઈને સંન્યાસ લેવાની એની તૈયારી હોવી જોઈએ, એ સમયે તો જે લગ્ન કરી રહ્યા છે. બરાબર, આની કૃપા છે ને ઓની કૃપા છે ને તેની કૃપા, કોઈની કૃપા નથી, તું કરી રહ્યો છે. તારી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ છે. બરાબર, આ તો એક આની દેન છે, ફલાણાની દેન છે. 10 છોકરા હોય તમે પૂછો તો કે ભાઈ આ તો અમારે આની દેન છે. દેન તારી છે ભાઈ, એની દેન નથી. શાસ્ત્ર વાંચો હરખા. બરાબર, તો આવા લોકો પણ છે. ઇન્દ્રિય તૃપ્તિ થઈ ગઈ એ લોકોની, શાંત થઈ ગયું એનું. હવે જો ઇન્દ્રિય તૃપ્તિ કરવાથી શાંત થતું હોય તો આ લોકો શાંત થઈ જવા જોઈએ, થાય છે? નથી થતા. બરાબર, એટલે ભગવાન કહે છે કે આ ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરતા શીખો, આને કંટ્રોલ કરતા શીખો. એટલે આપણે જયારે વૈષ્ણવિઝમમાં આવીએ છીએ, બરાબર, 4 સંપ્રદાયમાં ચારે ચારમાં સેમ 4 સિદ્ધાંતો આપેલા છે. બરાબર,
નોનવેજ ના ખાવું જોઈએ, જુગાર ના રમવું જોઈએ, બરાબર, પછી વ્યભિચાર ના કરવો જોઈએ, કોઈ પણ પ્રકારના વ્યસન ના કરવા જોઈએ. આ શું છે? આ તપશ્ચર્યા છે. ઇન્દ્રિય તૃપ્તિનો જે આપણો જે વિષયો ભોગ છે એનો ત્યાગ કરવાની આપણી એક પહેલ છે. તો કોઈ 4 નિયમ પાળે તો ભક્ત બની જાય? શું કહો છો તમે? 4 નિયમ કોઈ પાળે તો ભક્ત બની જાય? ના બને. નહીં, નહીં. પ્રભુપાદને પૂછ્યું હતું, બરાબર, એક વખત એક વ્યક્તિ પ્રભુપાદ પાસે ગયો ને પ્રભુપાદ ને કહે છે, પ્રભુપાદ મને ગોલોકધામ મળી જશે ને? પ્રભુપાદ કે કેમ, એવું તું શું કરે છો? તો કે હું 4 નિયમનું પાલન કરું છું. પ્રભુપાદ કે બેટા 4 નિયમનું પાલન તું કરેશ ને એટલે તું પશુમાંથી મનુષ્ય બન્યો છો હજી. કારણ કે 4 નિયમનું પાલન મતલબ તમને મનુષ્ય બનાવે છે, સારા મનુષ્ય બનાવે છે. અને પછી જયારે તમે સાથે 16 માળા કરવાનું ચાલુ કરો છો, ભગવત સેવા કરવાનું ચાલુ કરો છો, પછી તમારો ભક્તિ માર્ગ છે પ્રશસ્ત થાય છે. તો ઘણા બધા મત અને પંથ છે ગુજરાતની અંદર કે જે તમને 4 નિયમ તરફ લઈ જાય છે. સફેદ કપડા પહેરવાની સલાહ આપે, સારા તમારે વાણી વ્યવહાર સારો રાખવાનો, કાળા બજાર નહીં કરવાનું, આ બધું શીખડાવે છે, વ્યસન પણ છોડાવે છે, બધું કરે છે. પણ એક વસ્તુ નથી, શું? ભગવાનનું નામ, ભગવાનની ભક્તિ. તો ઠીક છે ભાઈ, પશુમાંથી તમે એને મનુષ્ય બનાવી દીધા, એ સારા કામ કરતો થઈ ગયો, સકામ કર્મ એ હવે કરી રહ્યો છે, તો આગળનો જન્મ છે ઉપરના લોકમાં થશે એનો કદાચ, બરાબર, પણ પાછો પડીને તો અહીંયા જ આવવાનો છે ને, બરાબર. તો મતલબ શું છે? આવા મત અને પંચ સંપ્રદાયની અંદર તમે અડધી જિંદગી, આખી જિંદગી કાઢી નાખો, તિલક કરીને ફરતા રહ્યો, શું મતલબ છે? મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય તો પૂરો ના થયો, બરાબર. તો આ ઇન્દ્રિય આવેગોને સહન કરતા શીખવું જોઈએ. અને વાસના અને ક્રોધ, ભગવાન બહુ ક્લિયરલી કહે છે, કામ ક્રોધ ઉદ્ભવમ વેગમ, આને કંટ્રોલ કરવાના છે, આને વહાવાના નથી જેમ ફાવે એમ ત્યાં, બરાબર. વાસના અને ક્રોધના વેગને રોકવાના છે. અને જો આ રોકી શકે તો એ યોગી છે અને આ જગતમાં સુખી છે, બરાબર. બહુ બરાબર, એકદમ ક્લિયર ફિલોસોફી છે, પણ છતાં લોકોને જેવું જોઈતું હોય ને એવો અર્થ કાઢીને સમાજને આપે, બરાબર. એટલે શાસ્ત્રમાં ગોસ્વામી કીધા છે, જે 6 પ્રકારના વેગને જે ધારણ કરી લે ને, 6 પ્રકારના વેગને, વાણીનો વેગ, ક્રોધનો વેગ, મનનો વેગ, ઉદરનો વેગ, જનેન્દ્રિયનો વેગ, જીવવાનો વેગ, બરાબર. આ 6 વેગને જે કોઈ કંટ્રોલ કરે એને ગોસ્વામી કીધા છે, બરાબર. માતાજી ચેટ બોક્સમાં લખે છે, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, બરાબર. યસ, વેરી ડિફિકલ્ટ પારુલ માતાજી, આને કંટ્રોલ કરવું, પણ થઈ જાય છે. ક્યારે થઈ જાય છે? આપણે કરતા નથી, કરનાર કોણ છે? ભગવાન. જયારે તમે ભગવાનની સેવામાં લાગો છો તો કંટ્રોલ 100% થઈ જાય છે. પ્રભુપાદના એવા કેટલા બધા શિષ્યો છે જે અમેરિકા ગયા અને અમેરિકામાં એવી જગ્યાએ પ્રચાર પ્રસાર કરતા હતા જ્યાં તમે ને હું જાય તો આપણે મોહિત થઈ જાય, આપણે મોહિત થઈ જાય, બરાબર. એવી જગ્યાએ બારમાં, પબમાં અને બીચ ઉપર જઈને પણ પ્રચાર પ્રસાર કર્યા છે, બરાબર. કે જ્યાં તમે જોવો કે એ લોકોને કપડા પહેરવાનું પણ ભાન નથી હોતું, છતાં પણ કામ વાસનાનો શિકાર એ ભક્તો થયા નથી, બરાબર ને, મહાન સંતો થયા નથી. તો એવું નથી કે નથી જીતી શકાતું, જીતી શકાય છે, ગુરુ કૃપાથી જીતી શકાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નાનો એવો બ્રેક લઈશું અને પછી આપણે આગળના શ્લોક તરફ આગળ વધીશું. કોઈ કીર્તન લેવા માટે આજે આગળ આવ્યું છે? હું લઈ લઉં પ્રભુજી. કોઈ મેસેજમાં મૂક્યો છે? હું લઈ લઉં પ્રભુજી. એક જ હરે મિનિટ કૃષ્ણ. માતાજી. હા, કોણ બોલી રહ્યું છે? નૈના માતાજી કે હા, અર્ચના માતાજી? નૈના માતા. હા, લઈ લો, ચાલો કરો સ્ટાર્ટ કીર્તન. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. જય રાધા દામોદર, રાધા દામોદર, રાધા દામોદર રાધે. જય રાધા દામોદર, રાધા દામોદર, રાધા દામોદર રાધે. જય કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, જય કૃષ્ણ બલરામ, જય કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, જય કૃષ્ણ બલરામ, જય ગૌરનિતાય, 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 જય ગૌરનિતાય, જય જય પ્રભુપાદ, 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 જય જય પ્રભુપાદ, જય જય પ્રભુપાદ, પ્રભુપાદ,
પ્રભુપાદ જય જય પ્રભુપાદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ માતાજી. થેન્ક યુ સો મચ. તમારી એટેન્ડન્સ ચેટ બોક્સમાં આવી ગઈ છે. તમે લોકો એટેન્ડન્સ જરૂર ભરી દેજો અને આગળ વધીએ આગળના શ્લોક તરફ. આઈ હોપ કે તમારી પાસે ભગવદ્ ગીતા હશે. તમે આ ક્લાસમાં મારી સાથે જેટલા લોકોને અનુકૂળતા હશે એ લોકો ભગવદ્ ગીતા લઈને બેઠા હશે. બરાબર. તો હવે આપણે આગળ 23મા શ્લોકમાં, હું એટલા માટે કહું છું કે આપણે એક ભાવાર્થ આજે વાંચવો છે પ્રભુપાદનો. બરાબર. જોઈએ જો છેલ્લા શ્લોકનો ભાવાર્થ આપણને સમય પરમિટ કરે તો આજે ભાવાર્થ તમારે વાંચવાનો છે ને આપણે ખાલી ભાવાર્થ સાંભળવો છે પ્રભુપાદનો. બરાબર. તો આગળ વધું છું. તમે બુક તમારી પાસે હોય તો રેડી રાખજો. 3-4 વ્યક્તિ એક પેરેગ્રાફ વાંચશે. ભાવાર્થ 1.5 પેજનો ભાવાર્થ છે તો 2-3 વ્યક્તિ વાંચશે. બરાબર. આવી આજે આપણે શરૂઆત કરવી છે. તો જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે અને કામ એટલે કે વાસના અને ક્રોધ આનો ત્યાગ કરી શકે, આને રોકી શકે તો એ સાચો યોગી છે, જેની આપણે વાત કરી. તો જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે, જેનું લક્ષ્ય અંતર્મુખી છે, બહિર્મુખી લક્ષ્ય નથી. આપણા લક્ષ્ય બહિર્મુખી છે. બહિર્મુખી એટલે અલગ લક્ષ્ય છે કે ભાઈ મારે તો ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, સીઈઓ બનવું છે, ગાડી લેવી છે, બંગલા લેવા છે, આ કરવું છે, તે કરવું છે. આ બધા આપણા લક્ષ્ય છે. ત્યારે ભગવાનના મહાન ભક્તો એનું લક્ષ્ય અંતર્મુખી, ભગવાન હૃદયમાં પરમાત્મા તરીકે બેઠા છે, લક્ષ્ય એક જ છે, એને ખુશ રાખવા. બરાબર. તો આ સાચો યોગી છે, કારણ કે એને આનંદ અંદર છે. બરાબર. અંતર થકી છે, અંદર જ આનંદ છે, પરમાત્મામાં ભગવાનમાં આનંદ છે. એનો ગોલ છે ભગવાન શ્રી કૃષ્ણ છે, એટલે અંદર સુખી છે. આપણે બધા સુખ અંદર નથી, કારણ કે આપણે એનો અનુભવ નથી કર્યો. એટલે આપણે સુખ શોધવા ક્યાં જઈએ છીએ? બહાર. રવિવાર આવે એટલે આપણે ફરવા જઈએ. શું કામ જઈએ છીએ ફરવા? આનંદની શોધ કરવા ને, સુખની શોધ કરવા માટે. બરાબર. અલગ લોકેશન ઉપર ફરવા જાય, મૂવી જોવા જાય, કારણ કે આપણે સુખી થવા માટે. અચ્છા, મોબાઈલમાં સિરિયલ, મૂવી આ બધું શું કામ જોઈએ છીએ? તો કે ભાઈ બહુ કંટાળો આવે છે, હાલને એક સિરિયલ જોઈ લઈ. શું કામ? તો કે આનંદ આવે.
બરાબર. હવે કેટલા દિવસથી કામ કરીએ છીએ, થાકી ગયા છે, સવારથી સાંજ સુધી કામ કામ કામ. હાલો હવે આજે તો ફરવા લઈ જાઓ, શનિ રવિ આવ્યો, અમને અમને ફરવા લઈ જાઓ. બરાબર, અહીંયા લઈ જાઓ, ત્યાં લઈ જાઓ, આવું હોય છે ને કરે. શું કામ ભાઈ? તો કે આનંદની શોધમાં જવું છે, અમારે સુખની શોધમાં જવું છે. તો મળી ગયું બધાને? વર્ષોથી, અનંત કાળથી લોકો અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે, અલગ અલગ લોકોને મળી રહ્યા છે, ગેજેટનો ઉપયોગ કરી રહ્યા છે, બધું કરી રહ્યા છે. તો આનંદ પ્રાપ્ત થઈ ગયો? કોઈ એમ કીધું કે ના બહુ ફરી લીધું, હવે જરૂર નથી, પૂરું. 5 રવિવાર ફર્યા ને પૂરું, હવે એકે રવિવારે ક્યાંય જવું જ નથી, પતી ગયું. કાં તો કે બસ આનંદ મળી ગયો, પૂરું. મળી ગયો, શોધ પૂરી થઈ ગઈ? ના થઈ. પણ એ શોધ એક જગ્યાએ આવીને પૂરી થઈ જાય. ક્યાં? ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં. બરાબર, ન્યા આવો તો શોધ પૂરી થઈ જાય. પછી તમને બીજી વસ્તુમાં રસ લાગે ને આપણને રસ ના લાગે. આપણે બધા હજી બહારની વસ્તુમાં, ઇવન હું પણ, આપણે બધા બહારની વસ્તુમાં જે સુખ શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. જેથી આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થશે ને, ત્યારે આપણું લક્ષ્ય પણ અંતર્મુખી થઈ જશે, અને ત્યારે એને પૂર્ણ યોગી કહેવાય. પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પ્રાપ્ત કરે છે. બરાબર. તો જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે, સંશય એટલે કે ડાઉટ, બરાબર, એમાંથી ઉત્પન્ન થનારી દ્વિધા એટલે કે દ્વૈત ભાવ, બરાબર, સારું ખરાબ, લાભ હાનિ, જય પરાજય, બરાબર, આ દ્વૈત ભાવ, દ્વિધા, આનાથી એ પર થઈ ગયેલા છે. જેના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયા છે. મન ક્યાં સ્થિર થઈ ગયા છે? આત્મ સાક્ષાત્કારની અંદર. આત્મ સાક્ષાત્કાર એટલે શું? તો કે ભાઈ હું આ શરીર નથી, હું આત્મા છું. આટલું પૂરું છે? પૂરતું છે? તો કે ના. આત્મ સાક્ષાત્કાર એટલે હું આ શરીર નથી, હું આત્મા છું, અને હું તો ભગવાનનો નિત્ય દાસ છું. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. આ જયારે ખબર પડે તો આને કહેવાય સેલ્ફ રિયલાઇઝેશન. તો મન અહીંયા સ્થિર થયું, અને પછી એ શું કરે? તો કે જીવ માત્ર ના કલ્યાણ અર્થે હંમેશા કાર્ય કરે, અને જેવો સર્વ પાપથી રહિત છે એવો બ્રહ્મમાં નિર્વાણ પામે. એકચ્યુઅલી બ્રહ્મમાં નિર્વાણ પામવું હોય, નિરાકાર બ્રહ્મ તરફ ગતિ કરવી હોય ને, તો પણ આ બધી પ્રી રિક્વિઝિટની જરૂર પડે. જીવ માત્ર પ્રતિ કલ્યાણ કરવું પડે, અને બધાને સમાન ભાવથી જોવા પડે. પણ જેને ખરેખર બ્રહ્મની ઉપાસના કરે, નિરાકારની ઉપાસના કરે છે, ઘણા બધા એમ કે છે કે ભાઈ અમે શંકરાચાર્યના ફોલોવર્સ છીએ અને બધું એક, અદ્વૈત, એક એક એક. તો શું તમે બધામાં એક જોવો છો? નથી જોતા ને. ખરેખર જોવો છો? નથી જોતા. બરાબર. શું તમે દરેક જીવ માટે, તમે કલ્યાણ માટે કાર્ય કરો છો? નથી કરતા. બરાબર. તો તમે કઈ રીતના બ્રહ્મમાં નિર્વાણ પામી શકો કે મુક્તિના પંથ ઉપર જઈ શકો? બરાબર. ત્યાં જવું હોય તો પણ એ બ્રહ્મ છે, ભગવાનની વિભૂતિ છે, બરાબર, ભગવાનને સેન્ટરમાં રાખવા પડે. ઓકે, આગળ ભગવાન કહે છે જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થયેલા છે. ક્રોધ, બરાબર, કામનાઓથી રહિત થયેલા છે. ઈચ્છા, ક્રોધ, વેગને સહન કરી લે છે. બરાબર. અને આત્મજ્ઞાની, આત્મસંયમી, આત્માનું જ્ઞાન થઈ ગયું છે. શું આત્મજ્ઞાની કોને કહેવાય? ફરીથી કહું, જીવેર સ્વરૂપ કૃષ્ણ નિત્યદાસ, એ વ્યક્તિ આત્મજ્ઞાની છે. આત્મસંયમી, જેને પોતાના ઇન્દ્રિય ઉપર કંટ્રોલ કર્યો છે. અને પૂર્ણતા પામવા માટે, પૂર્ણતા એટલે મારે ભગવાનનો ભક્ત બનવું છે, ભગવાનની જેવી ઈચ્છા છે એવું મારે એનું બાળક બનવું છે. આ પૂર્ણતા પામવા માટે જે સતત પ્રયાસ કરનારા છે, તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં ગેરંટેડ છે. ભગવાન કે છે ગેરંટી. શું શું કરવાનું છે? બરાબર. ભૌતિક કામનાઓથી રહિત થવાનું છે. ઈચ્છા ના જે વેગ છે, ક્રોધના જે વેગ છે, એને સહન કરી લેવાના છે. દ્વૈત ભાવથી પરે થઈ જવાનું છે. બરાબર. અને આત્મજ્ઞાની થવાનું છે. એટલે આપણે આપણી જાતને ઓળખવાની કોશિશ કરવાની છે. શાસ્ત્ર વાંચીને, ઉદાહરણ જોઈને, ભાગવતમ વાંચીને, મહાભાગવતોના જીવન ચરિત્ર સમજીને, વાંચીને, સાંભળીને આત્મજ્ઞાની થવાનું, અને ઇન્દ્રિય ઉપર સંયમ લાવવાની કોશિશ કરવાની છે. અને પૂર્ણતા પામવા માટે નહીં, ભગવાન એક દિવસ તો તમને ગમે એવો ભક્ત બનીને હું તમને દેખાડીશ, હું પ્રયત્ન કરું છું, તમે મારા ઉપર કૃપા કરજો, પણ હું જરૂર પ્રયત્ન કરીશ તમને ગમે ને એવો લાડકો દીકરો બનવાની. ભગવાન 12મા અધ્યાય કહે છે, મને આવો ભક્ત ગમે છે, મને આવો ભક્ત ગમે છે, મને આવો ભક્ત ગમે છે. કેટલાય બધા શ્લોકો ભગવાન 12મા અધ્યાયમાં આપે છે. અલગ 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 કેટલાય બધા ગુણો કે છે કે મને આવો દીકરો ગમે, મારે આવો દીકરો ગમે. આપણે આપણા બાળકને નથી કહેતા મને તો આવો મારો લાડક પાયો દીકરો ગમે, આવો ગમે? નથી કહેતા. તો નથી આપણો દીકરો કહેતો આ પપ્પા હું એવો થઈ જઈશ, હું એવો બની જઈશ. બરાબર. એમ આપણા પરમપિતા પણ આપણને કહે છે 12મા અધ્યાયની અંદર. બરાબર. તો આ પૂર્ણતા પામવા માટે જે પ્રયત્ન, એટલી પ્રયાસ, જો અહીંયા એ પણ લખ્યું છે, શું કહે છે? પ્રયાસ કરનારા.
એવું નથી કે એ પ્રયાસમાં સક્સેસ થઈ જાય. ખાલી કોઈ પ્રયાસ કરે ને તોય મુક્તિ નિશ્ચિત છે. વિચાર કરો, ખાલી પ્રયત્ન તો કરે છે ને. જો કૃષ્ણ હંમેશા તમારા ને મારા પ્રયત્ન જ જોવે છે, બરાબર, કે તમે કરો છો ને આ પ્રયત્ન જોવે છે, હંમેશા યાદ રાખજો, બરાબર. અને હવે જે 27મો અને 28મો શ્લોક છે, અર્જુનને નિષ્કામ કર્મયોગનું જ્ઞાન આપ્યું, બ્રહ્મનું જ્ઞાન આપ્યું, પરમાત્મામાં સ્થિત થવાનું જ્ઞાન આપ્યું. એટલે હવે ભગવાન અર્જુનને સકામ કર્મમાંથી ઉપાડી અને નિષ્કામ કર્મ તરફ લઈ ગયા. નિષ્કામ કર્મમાંથી એને લઈ અને એને જ્ઞાન યોગ તરફ લઈ આવ્યા. જ્ઞાન યોગમાંથી લઈ હવે એને ધ્યાન યોગ એટલે કે અષ્ટાંગ યોગમાં કેમ જવાય એનું પણ જ્ઞાન આપે. એટલે 27મો અને 28મો જે શ્લોક છે ને એ આગળનો અધ્યાય ભગવાનને ચાલુ કરવાનો છે. કયો? અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ. એની શરૂઆત ભગવાન અહીંયા કરે છે કે સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને અર્જુન બહાર કરવાની. ઇન્દ્રિય વિષયોને બહાર કરો. દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે અર્જુન કેન્દ્રિત કરવાની છે. શ્વાસ તથા ઉચ્છ્વાસ ને નસકોરાની અંદર રોકવાના છે. કુંભક કરવાનું છે. આભ્યંતર કુંભક, બાહ્ય કુંભક. જે લોકો પ્રાણાયામ કરતા હશે ને આ બધી વસ્તુની ખબર હશે. આભ્યંતર કુંભક હોય, બાહ્ય કુંભક હોય, તો આ કરવાનું છે. અને આ રીતના કરીને શું કરવાનું અર્જુન? તો કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને વશમાં રાખવાના છે. મોક્ષ પ્રતિ લક્ષ્ય મોક્ષ પ્રતિ રાખવાનું છે. આપણે બધા તો અનુલોમ વિલોમ કરીએ છીએ, પણ આપણું લક્ષ્ય શું છે? થોડુંક વજન ઘટી જાય. આપણું લક્ષ્ય મોક્ષ પ્રતિ નથી. પ્રાણાયામ કરવાનું, યોગ કરવાનું, અનુલોમ વિલોમ કરવાનું. લક્ષ્ય શું છે? થોડીક આ ચરબી વધી ગઈ છે, આ ઘટી જાય ને આપણું તો આ લક્ષ્ય છે. ભૂખ નથી લાગતી ને ભૂખ લાગવા માંડે, આપણું આ લક્ષ્ય છે. અથવા તો વજન ઓછો હોય તો કે ભાઈ વજન વધી જાય ને આપણું તો આ લક્ષ્ય છે. બરાબર. એકદમ ચીપ બનાવી દીધું આપણે યોગ ને પ્રાણાયામ ને. યોગ પ્રાણાયામ એના માટે નથી, બરાબર. યોગ પ્રાણાયામ શેના માટે છે? મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખવાનો છે. ભગવાન પ્રતિ આપણી ગતિ જે કઈ રીતના વધી શકે આપણું લક્ષ્ય હોવું જોઈએ. તો આવો જે યોગી છે ઈચ્છા, ભય અને ક્રોધથી રહિત થઈ જાય છે. ને આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત થઈ જાય છે. બ્રહ્મ નિર્વાણ અથવા મોક્ષ વિષય, બરાબર. બ્રહ્મ નિર્વાણ ભગવાન તરફ જાવું. આગળના ચેપ્ટરનું બેકગ્રાઉન્ડ છે એ અહીંયા તૈયાર થાય છે. અને હવે આ અધ્યાયનું છેલ્લો શ્લોક, બરાબર, કે જે મુક્તિના મંચ ઉપર શાંતિ, બરાબર. શાંતિ કેવી રીતના મળે? હમણાં મેં તમને કીધું કે સવારથી લઈને રાત સુધી આપણે એક જ વસ્તુની પાછળ પડેલા છીએ, તમે ને હું બધા. સુખ મને મળી જાય, બરાબર. ને બાળક મોટું થાય, બરાબર, આપણે બાળકને કહીએ કે બસ, બરાબર, બાળક નાનું હોય, ભણવાનું અત્યારે અઘરું છે, આપણે બાળકને શું કહીએ? અરે ભાઈ હમણાં 10મું આવી જશે, બરાબર. 10મું ભણી લે ને પછી કાંઈ વાંધો નહીં. બિચારું 10મું માન કરીને પાસ કરીને ભણી લે તો કે હવે 11મું 12મું એના કરતા અઘરું આવે. બસ 11મું 12મું કરી લે ને બસ પછી સુખી સુખ છે, મજા છે. 11મું 12મું રાત દિવસ મહેનત કરીને બાળક પાસ કરે, સાયન્સમાં સારા પર્સન્ટેજ લાવે, પછી તો કે બસ હવે કોલેજ કરી લઈએ એટલે શાંતિ, સુખ. માન કરીને કોલેજ કરે, પાસ થાય, બહાર નીકળે, બરાબર, તો કે બસ હવે જોબ મળી જાય એટલે સુખી સુખ છે ભાઈ. પછી તો આનંદ છે, આ જગતની અંદર ખૂબ મજા છે, બરાબર. ખાલી એક જોબ મળી જાય ને આનંદ. જોબ મળી જાય પછી તો કે હવે બસ જોબ મળી ગઈ, હવે લગ્ન થઈ જાય ને બસ પછી તો જિંદગી જન્નત છે, આનંદ આનંદ. લગ્ન, સારી છોકરી મળી જાય, સારો છોકરો મળી જાય ને ગંગા નાયા. માતા પિતા એમ કેતા હોય છોકરા છોકરીના લગ્ન, બરાબર, થવાની જેને મનોકામના હોય, બસ દીકરાના લગ્ન થઈ જાય, દીકરીના લગ્ન, ગંગા નાયા. ખરેખર ગંગા નાવા ન જાય. ગંગા નાયા કહેવાનો મતલબ એવો છે કે દીકરા દીકરીના લગ્ન કરીને ગંગા નાયા. ગંગાજી હરિદ્વાર જતું રહ્યું વાનપ્રસ્થમાં, જાતું નથી કોઈ, ખાલી વાત કરે ગંગા નાયા, બરાબર. મૂળ એક બસ ચિંતા અમારી પૂરી થઈ, તમારા લગ્ન થયા, તમારે જે કરવું હોય તમે કરો, અમે છૂટી ગયા. હવે તમારું જે થાય તમે કરો, જે માથાકૂટ અમે કરી છે અત્યાર સુધી, અમે જાણતા જ હતા. ગૃહસ્થાશ્રમમાં અમે આવ્યા અને આ 30-40 વર્ષથી અમે છીએ, અમને અનુભવ જ છે કે આમાં શું માથાકૂટ છે, બરાબર. તોય તમને નાખી દે છે. હવે તમારે જે કરવું એ કરો, તમે જાણો ને તમારી પત્ની જાણે ને તમારો પતિ જાણે, અમે છૂટા ગંગા નાયા, બરાબર. સુખની શોધમાં આપણે બધા છીએ. લગ્ન કરીને સુખી થઈ જશું, આ કરીને ઘરની ગાડી થઈ જાય, બંગલો થઈ જાય તો સુખી થઈ જાય. રિટાયરમેન્ટ આવશે તો સુખી થઈ જશું. થઈ ગયા રિટાયરમેન્ટ પછી સુખી, બરાબર. એવી જનરેશન સાથે જીવવાનું થાય આફ્ટર રિટાયરમેન્ટ, બરાબર. ઉપર કહેવાય કે માતા પિતાની છત્ર છાયા નથી, જે નાના નાનીમાં દાદા દાદી માથે હાથ મૂકતા પ્રેમથી વાલ સોયા એ હાજર નથી, કાકા કાકી હાજર નથી. અરે એવા પરમ મિત્રો દૂર થઈ ગયા છે, બરાબર, કે જે ગમે તે મુશ્કેલીમાં હાથ પકડીને બાજુમાં ઉભા રહેતા, બોલ ભાઈ શું થયું, ચિંતા ના કરતા. એવા મિત્ર દૂર થઈ ગયા છે અથવા તેની જવાબદારીમાં પડી ગયા છે. અને હવે એવા ઘરમાં
એવી જનરેશન સાથે જે રહેવાનું છે જેની વચ્ચે 30 વર્ષ 40 વર્ષ 50 વર્ષનો ગેપ છે, દાદા પૌત્ર વચ્ચે ગેપ હોય ને 40 વર્ષનો ગેપ, એ જનરેશન આજની જનરેશન આપણા વિચારો ને એના વિચારો મેચ ના થાય. બરાબર, પૌત્ર એમ કે દાદાને કઈ ખબર નથી પડતી, બાને કઈ ખબર નથી પડતી, આવી જનરેશન સાથે રહેવાનું, એકલતાનો અહેસાસ થાય. બરાબર, ઘણી વાર તો એવું થાય પ્રિય પાત્ર બરાબર એ પણ છોડીને જતું રહ્યું હોય ત્યારે એકલતા લાગે. જો એ સમયે કૃષ્ણ ભાવનામૃતમાં હોય ને તો એકલતા નહીં લાગે. બરાબર, આરામથી ગઢપણ છે શાંતિપૂર્વક પસાર થઈ જશે. અલગ અલગ ધામની યાત્રા કરતા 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 થોડું ફંડ ફાળો એકઠો રાખ્યો હશે તો એ, અથવા તો જીવન સાદું જીવી આશો, ખિસ્સામાં બિલકુલ પૈસા નહીં હોય ને તો પણ યાત્રાઓ લોકો કરી રહ્યા છે અલગ અલગ ધામમાં, કારણ કે વિશ્વાસ કૃષ્ણ ઉપર હોય તો કૃષ્ણ બધું કરાવી રહ્યા છે. બરાબર, પણ ભગવાનની કોઈ દી ભક્તિ કરી નથી ને વિશ્વાસ છે જ નહીં તો એ લોકો વૃદ્ધાશ્રમમાં આવે, સોરી મતલબ વૃદ્ધ અવસ્થામાં આવે ત્યારે ખૂબ દુઃખી થાય, ખૂબ હેરાન થાય. બરાબર, સુખની શોધમાં નીકળેલા આપણે નાનપણથી લઈને વૃદ્ધ થયા પણ તો સુખી થયા નહીં. બરાબર, પણ સુખનું સૂત્ર અહીંયા આપ્યું છે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ક્યારે શાંતિ થાય? જ્યારે તમે જાણી લો કે ભોક્તારમ, ભોક્તા છે કૃષ્ણ છે. બધી જ પ્રકારના યજ્ઞ, બધી જ પ્રકારના તપ, એના એકમાત્ર ભોગતા કોણ છે? કૃષ્ણ. પણ ભોગતા આપણે બનવું છે. પ્રોબ્લેમ એ છે હું એન્જોયર છું, હું ભોગવી લઈશ એટલે આપણે દુઃખી છીએ. આપણે જે દી જાણી લેશું ને કે આપણે એન્જોયર નથી, એન્જોયર કૃષ્ણ છે, બરાબર, તેથી આપણે સુખી થઈ જશું. જેથી આપણને ખબર પડી જશે ને કે સર્વ લોક મહેશ્વરમ એ કૃષ્ણ છે, બધાના પિતાજી છે કૃષ્ણ છે, અનંત બ્રહ્માંડના સ્વામી છે કૃષ્ણ છે, તેથી આપણે સુખી થઈ જશું. અને જેથી આપણને એ ખબર પડશે ને સુરદમ સર્વભૂતાનામ, બરાબર, કે એક શુભેચ્છક હિત કરતા મિત્ર તરીકે કૃષ્ણ હંમેશા મારા હૃદયમાં રહે છે અને હંમેશા મને ગાઈડ કરે છે. ગમે એટલો પ્રેમાળ પિતા હોય, પ્રેમાળ પત્ની હોય, પ્રેમાળ પતિ હોય તો પણ મૃત્યુ થાય ને, બરાબર, તો પત્ની ઘરના ઉંબરા સુધી, ગમે એટલું ધન હોય તો તમારી તિજોરી સુધી, પ્રેમાળ બાપ હોય કે પ્રેમાળ દીકરો હોય સ્મશાનના ખાટલા સુધી, ખાટલા ઉપર ભેગું સુવા કોઈ આવવાનું નથી. બરાબર, આત્માની ગતિની આપણે પોતે જ કરવાની છે, એમાં કોઈ પણ આપણને એમાં હેલ્પ કરવાનું નથી. જે દીકરા દીકરી માટે આખી જિંદગી આપણે તનતોડ મહેનત કરીએ અને આપણો મનુષ્ય જીવનનો મહત્વનો સમય આપણે એને આપી દઈએ ને, બરાબર, તો પણ આપણે હેલ્પ નથી કરી શકવાના. હું એવું નથી કહેતો કે આપણે, હું ફરીથી કહું કે હું એવું નથી કહેતો કે આપણે એના પ્રત્યે બેજવાબદાર થવાનું છે. હું એમ કહું છું કે એ કરતા કરતા હંમેશા આપણે યાદ રાખવાનું છે કે આપણી ઉન્નતિ આપણે જ કરવી પડશે, એ હેલ્પ નહીં કરી શકે. અને ઇવન તમે એની ઉન્નતિ કરી શકશો, તમે તમારું પણ કરો, તમારા બાળકો, તમારા પૌત્રોની ઉન્નતિ તમે કરી શકશો. બરાબર, તો આ સમજવાનું છે. સુરદમ સર્વભૂતાનામ, કે કૃષ્ણ છે મારા પ્રિય મિત્ર છે, ત્યારે આપણે સુખ પ્રાપ્ત કરી શકવાના છીએ. ભગવદ્ ગીતા ખોલો, હજી આપણી પાસે સમય છે, 9 મિનિટનો સમય છે, બરાબર, અને હેન્ડ રેસ કરો. આપણે પેજ નંબર 291 શ્રીલ પ્રભુપાદજીનો ભાવાર્થ વાંચો. ચાલો શરૂઆત કરશું. લલિત કુમાર વેદ પ્રભુજી, શ્લોક નંબર, શ્લોક નંબર છે 29. હા, એટલે અમારે જૂનું 215 છે, જૂની છે. હા, શ્લોક નંબર 29, 291 નંબર છે નવીમાં. લલિત કુમાર વેદ પ્રભુ ચાલુ કરી દો વાંચવાનું. રેડી? પ્રભુજી પ્રણામ. ભાવાર્થભાઈ શિલ પ્રભુપાદની જય. માયાના પાસમાં જકડાયેલા સમગ્ર બદ્ધ જીવો આ ભૌતિક જગતમાં શાંતિ પામવા ઉત્સુક રહે છે, પરંતુ તેઓ ભગવદ્ ગીતાના આ ભાગમાં સમજાવેલા શાંતિ પામવાના સૂત્રને જાણતા નથી. શાંતિનું સૌથી શ્રેષ્ઠ સૂત્ર માત્ર આ જ છે કે ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર માનવીય કર્મોના ભોગતા છે. મનુષ્યોએ ભગવાનની દિવ્ય સેવામાં સર્વસ્વનું સમર્પણ કરવું જોઈએ, કારણ કે તેઓ જ સર્વ ગ્રહોના તથા તે ગ્રહો પરના દેવતાઓના સ્વામી છે. એમનાથી મોટું કોઈ જ નથી. સર્વ દેહોમાં સૌથી મહાન એવા શિવજી તથા બ્રહ્માજીથી પણ તેઓ મહાન છે. વેદોમાં શ્વેતાશ્વતર ઉપનિષદ 6.7 પરમેશ્વરને તમિશ્વાણા પરમ મહેશ્વરમ દેવાધિદેવ કયા છે. માયાથી મંત્રમુગ્ધ થઈને બધા જીવો સર્વત્ર પોતાનું પ્રભુત્વ સ્થાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં તેઓ ભગવાનની માયાના પ્રભુત્વ હેઠળ રહેલા છે. ભગવાન ભૌતિક પ્રકૃતિના સ્વામી છે,
અને બદ્ધ જીવો પ્રકૃતિના કઠોર નિયમોને આધીન છે. જ્યાં સુધી મનુષ્ય આ વાસ્તવિક તથ્યોને સમજી લેતો નથી, ત્યાં સુધી આ દુનિયામાં વ્યક્તિગત રીતે કે સામૂહિક રૂપે શાંતિ મળવાની કોઈ શક્યતા નથી. કૃષ્ણ ભાવના મૃતનો ભાવ આ મુજબ છે: ભગવાન કૃષ્ણ પરમેશ્વર છે અને મહાન દેવો સહિત સર્વ જીવાત્માઓ તેમના આશ્રિત છે. મનુષ્ય સંપૂર્ણ કૃષ્ણ ભાવના મૃતમાં જ પૂર્ણ શાંતિ પામી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ, થેન્ક યુ. બરાબર. પ્રભુપાદનો ભાવાર્થ છે કેવો છે? સ્વયં પ્રકાશિત છે. તમે વાંચો તો કેટલું સરસ પ્રભુપાદ ડિટેલમાં આપણને સમજાવે છે કઈ રીતના આપણને સુખ પ્રાપ્ત થાય, કેવી રીતના આપણને શાંતિ પ્રાપ્ત થાય. વેદોમાંથી, શ્વેતાશ્વતર ઉપનિષદમાંથી પણ રેફરન્સ લાવીને આપણા માટે મૂક્યો છે. બરાબર. આપણે બદ્ધ જીવો છીએ, કઠોર જે પ્રકૃતિના નિયમો છે આપણે એના આધીન છીએ. આપણે સમજવું જોઈએ આપણે સ્વતંત્ર નથી, આપણે ભોગતા નથી. જેવી રીતના જેલમાં કેદી એમ કે હું સ્વતંત્ર છું, મને 2 ટાઈમનું જમવાનું મળે છે, મને સરસ મજાના કપડા મળે છે, બરાબર પટ્ટી વાળા લીટા વાળા, હું સ્વતંત્ર છું, મને સુવા માટે એક ઓટલો મળ્યો છે પથ્થરનો, હું સ્વતંત્ર છું. આ એના જેવી વસ્તુ છે. આપણે એમ કહે છે હું સ્વતંત્ર છું, ગાડી મળી છે, બંગલા મળ્યા છે. નહીં, સ્વતંત્રતા નથી. માયાદેવીના અંડરમાં આપણે છીએ. આગળનો પેરેગ્રાફ વાંચો. મિત્ર વિંદાસુમુખી માતાજી જે ઓછું બોલે છે ને એને હું બોલાવડાવી રહ્યો છું એકચ્યુઅલી. હરે કૃષ્ણ પ્રભુજી. હમ આ 5મું અધ્યાય જેને સાધારણ રીતે કર્મયોગ કહે છે તે કૃષ્ણ ભાવના મૃતનું વ્યવહારિક સ્પષ્ટીકરણ છે. કર્મયોગ દ્વારા મુક્તિ કેવી રીતે મળે તે પ્રશ્નનો અહીં જવાબ આપવામાં આવ્યો છે. કૃષ્ણ ભાવના મૃતમાં કર્મ કરવાનો અર્થ એ છે કે ભગવાન સર્વેશ્વર છે એવા સંપૂર્ણ જ્ઞાનથી કાર્ય કરવું. આવું કાર્ય આધ્યાત્મિક જ્ઞાનથી ભિન્ન હોતું નથી. પ્રત્યક્ષ કૃષ્ણ ભાવનામૃત એ ભક્તિયોગ છે અને જ્ઞાનયોગ એવો માર્ગ છે કે જેનાથી ભક્તિયોગનો માર્ગ પામી શકાય છે. કૃષ્ણ ભાવનામૃતનો અર્થ છે પરમેશ્વર સાથેના પોતાના સંબંધના પૂર્ણ જ્ઞાન સાથે કર્મ કરવા અને કૃષ્ણ અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું પૂર્ણ જ્ઞાન હોવું એ આ ભાવનાની પૂર્ણતાનો અર્થ છે. હરે ભગવાનના કૃષ્ણ. અણુ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. થેન્ક યુ. બરાબર. એટલે આ જે અધ્યાય છે એ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે. તમે કઈ રીતના કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધી તમે ભગવત ધામ જઈ શકો છો. બરાબર. અલગ અલગ એક્ઝામ્પલ, અલગ અલગ શ્લોક આપીને સમજાવે છે. તો ભક્તિયોગ કોને કહેવાય? કૃષ્ણ ભાવનામૃત એ ભક્તિયોગ છે અને જ્ઞાન યોગ એ માર્ગ છે જેના દ્વારા તમે ભક્તિયોગને પામી શકો છો. આપણે જે પગથિયાની વાત કરીએ છીએ ને, પશુ જીવન, ત્યાંથી સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, બરાબર, ત્યાંથી જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ અને ભક્તિ યોગ. તો આ પગથિયા છે જેના દ્વારા તમે ભક્તિ યોગને પામી શકો છો. કૃષ્ણ ભાવનામૃતનો અર્થ શું થાય? તો કે પૂર્ણ જ્ઞાન હોવું જોઈએ ભગવાન વિશેનું અને એની સાથે કર્મ કરવું એટલે ભક્તિ યોગ છે. બરાબર. આગળ વાંચો. પૂર્વી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનના અણુ અંશરૂપ રૂપે શુદ્ધ જીવ પરમેશ્વરનો નિત્ય દાસ છે. માયા પર પ્રભુત્વ કરવાની ઈચ્છાથી જ તે માયાના સંપર્કમાં આવે છે અને આ જ તેના અનેક દુઃખોનું કારણ છે. જ્યાં સુધી તે પ્રાકૃત પદાર્થના સંપર્કમાં રહે છે ત્યાં સુધી તેને ભૌતિક જરૂરિયાત માટે કર્મ કરવું પડે છે. પરંતુ કૃષ્ણ ભાવનામૃત મનુષ્યને આધ્યાત્મિક જીવનમાં લાવે છે, પછી ભલે રીતે ભૌતિક કાર્યક્ષેત્રમાં હોય, કારણ કે ભૌતિક જગતમાં ભક્તિ સાધના કરવાથી જીવનું દિવ્ય સ્વરૂપ પુનઃ પ્રગટ થાય છે. હરે કૃષ્ણ. બરાબર. તો આપણે પ્રાકૃત પદાર્થના સંપર્કમાં આવીએ છીએ, બરાબર, ત્યાં સુધી આપણે સતત કર્મ કરવું પડે છે. આપણે નિત્યદાસ છીએ, માયા ઉપર પ્રભુત્વ કરવાની આપણી ઈચ્છા છે. માયાના આપણે સંપર્કમાં આવ્યા એટલે આપણે અનેક દુઃખોનું કારણ બની ગયા. ઓલું નાનું છોકરું, તમને ખબર, નાનું બાળક હોય એ માનમાં નામ કહેવાય, મુઠ્ઠી પેક કરતા શીખી ગયું હોય, પછી ક્યારેક તમે જોયું છે ને થોડા વાળ વધે ને તો ક્યારેક પોતાના વાળ પકડી લે અને પછી ખેંચીને રડે. જોયું છે તમે? બરાબર. માય રડે ને બાળકે રડે ને પોતે મૂકે નહીં, કારણ કે મુઠ્ઠી ખોલતા જ આવડતી હોય, પેક કરતા જ આવડતી હોય. પછી વાળ પકડીને ખેંચે ને પોતે રોયા રાખે. બરાબર. તો માંડ તમે એના વાળ મુકાવો. બરાબર. દુઃખના કારણે આપણે જ વાળ ખેંચીને બેઠા છીએ ભૌતિક જગતની અંદર. બરાબર ને? આ એના જેવી વસ્તુ છે કે આ જગતની અંદર પ્રાકૃત પદાર્થોના સંપર્કમાં આપણે આવીએ છીએ. ભૌતિક જરૂરિયાતો માટે આપણે એટલા માટે કર્મ કરવું પડે છે ને એટલા માટે આપણે દુઃખી છીએ. કોણ કે છે દુઃખમાં પડો? હાથે કરીને આપણે ઊભું કરેલું દુઃખ છે. હાથે કરીને વાળ પકડી લીધા છે આપણે. બરાબર. પછી આપણે રોઈએ છીએ, હું દુઃખી છું, હું દુઃખી છું, હું દુઃખી છું. ભગવાન તો ના પાડે છે, શું કામ તમે આ દુઃખાલયમાં રહ્યો છો? બરાબર. આગળ વાંચો. હરે કૃષ્ણ.
નેક્સ્ટ કોણ વાંચશે? હિના માતાજી. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મનુષ્ય જેટલો વધુ પ્રગતિ પામેલ હોય છે તેટલા પ્રમાણમાં તે ભૌતિક બંધનમાંથી મુક્ત રહે છે. ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. મનુષ્યના કૃષ્ણ ભાવનામૃતમાંના વ્યવહારિક કર્તવ્ય પાલન પર બધો આધાર રહે છે. જે મનુષ્યને ઇન્દ્રિયો પર સર્વ પ્રકારે નિયંત્રણ કરવામાં તથા કામના અને ક્રોધના પ્રભાવને જીતવામાં સહાય કરે છે અને જે મનુષ્ય ઉપરોક્ત મનોવિકારોને વશમાં રાખીને કૃષ્ણ ભાવનામૃતમાં દૃઢ રહે છે તે વસ્તુત દિવ્ય અવસ્થામાં અથવા બ્રહ્મ નિર્વાણ અવસ્થામાં સ્થિત થાય છે. હરે કૃષ્ણ. તો ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. બરાબર. આપણા સુખ અને દુઃખ માટે ભગવાન બિલકુલ જવાબદાર નથી. તમે જેટલા પ્રગતિશીલ હશો, તમે કૃષ્ણ ભાવનામૃતમાં જેટલું વ્યવહારિક પ્રેક્ટિકલી તમારા જીવનમાં જેટલું પણ ઉતારશો એના ઉપર ડિપેન્ડ છે કે તમે આમાંથી કેટલા બહાર નીકળી શકો છો. આ તમારી પોતાની ઈચ્છાથી જ આપણે બધા અહીંયા આવ્યા છીએ. આમાંથી બહાર નીકળવું હોય તો આપણે પોતે જ ઈચ્છા કરવી પડશે. તમે ઈચ્છા કરશો તો કૃષ્ણ જરૂર હેલ્પ કરશે. તમે એક ડગલું ચાલો, કૃષ્ણ 10 ડગલા ચાલવા માટે રેડી છે. તમે બધા ઈચ્છા કરી કે અમારે ભગવદ ગીતા સમજવી છે તો ઇસ્કોન મેંગલુરુ માંથી આ વ્યવસ્થા થઈ છે. બરાબર. કે ફ્રીમાં ઘરે બેઠા બેઠા ક્યાંય જવાનું નથી. ઇન્ટરનેટ ઉપર બેસો અને ભગવદ ગીતાનું જ્ઞાન તમને પ્રાપ્ત થશે અને પ્રભુપાદના તાત્પર્ય સાંભળવા મળશે. તો આપણી ઈચ્છા હોય તો આ થઈ શકે. આ થશે તો જરૂરથી બરાબર ભગવદ ધામ પ્રાપ્ત થશે. ઓકે. યસ. શ્વેની માતાજી વાંચો. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ ભાવનામૃતમાં અષ્ટાંગ યોગનો આપે આપ જ અભ્યાસ થાય છે. કારણ કે જે અંતિમ જે સિદ્ધ કરવાનું હોય છે તે કૃષ્ણ ભાવનાથી સિદ્ધ થઈ જતું હોય છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન તથા સમાધિની સાધના દ્વારા ધીરે ધીરે પ્રગતિ થઈ શકે છે. પરંતુ ભક્તિ યોગમાં તો આ પ્રસ્તાવના રૂપે જ હોય છે અને ભક્તિથી જ મનુષ્યને પૂર્ણ શાંતિ મળે છે. એ જ જીવનની પરમ સિદ્ધિ છે. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ એ નામના 5મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુપાદની જય. થેન્ક યુ. હજી ધ્યાન યોગ ચાલુ નથી થયો, અષ્ટાંગ યોગ ચાલુ નથી થયો, પણ પ્રભુપાદે અહીંયા 5મા અધ્યાયના અંતે આપણને બધાને ચેતવણી આપી દીધી છે અને એનું રિઝલ્ટ પણ આપીને મૂકી દીધું છે. હજી તો ભગવાન અધ્યાય ચાલુ નથી કર્યું, પણ અહીંયા પ્રભુપાદે એની પહેલા આપણને કહી દીધું કે ભાઈ આ અષ્ટાંગ યોગ તમે આગળ આવો એમાં ડાયવર્ટ નહીં થઈ જતા. તમે જે કૃષ્ણ ભાવનામૃતની પ્રેક્ટિસ કરો છો એમાં અષ્ટાંગ યોગ ઇનબિલ્ટ છે. એની અંદર યમ, નિયમ, આસન, પ્રાણાયામ બરાબર બધું છે. એની અંદર યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, અલ્ટિમેટલી ગોલ જે કૃષ્ણ છે આની અંદર બધું જ છે. તો ડાયવર્ટ થવાની જરૂર નથી. કેટલા આપણું ધ્યાન રાખે છે પ્રભુપાદ. બરાબર. પ્રભુપાદ ને એમ છે કે ભાઈ અહીંયા કૃષ્ણ ભાવનામૃત પૂરું થયું, આગળ અષ્ટાંગ યોગ આવશે. કોઈ વ્યક્તિ આખો અષ્ટાંગ યોગ વાંચે અને એનાથી ડાયવર્ટ થઈ જશે તો, કદાચ સાંભળીને કોઈ ખોટું તાત્પર્ય આપી દે સમજી જશે તો, પ્રભુપાદ પહેલાથી જ આપી દીધું કે ભાઈ તમે જે કરો છો એમાં અષ્ટાંગ યોગ ઓલરેડી ઇનબિલ્ટ છે, ડાયવર્ટ થવાની જરૂર નથી. અને આ ખાલી પ્રભુપાદ કહેતા હોય એવું નથી, આગળ ભગવાન સ્વયં કહે છે 6ઠા અધ્યાયમાં. ભગવાન કહે એની પહેલા પ્રભુપાદે ભગવાનનો એ જવાબ આપણને એડવાન્સમાં અહીંયા મૂક્યો છે. કારણ કે જેટલા ભક્ત આપણા ઉપર કરુણાશીલ હોય, કૃપાશીલ હોય, એના કરતા પણ વધારે ભગવાનના ભક્તો છે એ આપણા ઉપર દયાળુ હોય. એટલા માટે તો આવે છે ને ભગવાનના ભક્તો. આ શું કામ આવા જગતની અંદર? આપણે બધાને લઈ જવા માટે. બરાબર. કેટલો સરસ ભાવાર્થ છે. ક્યારે વાંચ્યો છે? શાંતિપૂર્વક વાંચજો. ઘણા બધા વાંચે છે. હું ખાસ તો નવા પાર્ટિસિપન્ટને પૂછું છું. બરાબર. તમે લોકો જૂના છો, ઓબ્વિયસલી વાંચી રહ્યા છો, આઈ નો ધેટ. પણ જૂના પાર્ટિસિપન્ટ જેને જે ભગવદ ગીતા નથી લીધી, જેને રીડિંગ નથી કર્યું, શું કામ આજે આખો ભાવાર્થ વાંચ્યો? હું ધારે તો આગળના શ્લોક ધીમે ધીમે લઈને 9:30 વગાડી શકે, એમાં કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ મને એવું હતું કે એક ભાવાર્થ આજે વાંચીએ, જેથી તમે પ્રભુપાદનો ભાવાર્થ વાંચો તમે સમજી શકો કેટલું સુંદર પ્રભુપાદે આપ્યું છે, કેટલું બધું રિસર્ચ કરીને આપણને આપ્યું છે. તમે લોકો વાંચવાની થોડી થોડી ટેવ પાડો. એક શ્લોક એટલીસ્ટ રોજ એક શ્લોક એક ભાવાર્થ વાંચો. ના સમજાય તો એનો સ્ક્રીનશોટ ફોટો પાડીને મને મોકલો. બરાબર. હું પ્રયત્ન કરીશ તમને સમજાવવાની, ત્યાં કોશિશ કરીશ વોટ્સએપમાં. ફિનિશ કરશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે.